नमो भगवते तस्मै कृष्णायाद्भुतकर्मणे रूप नाम विभेदेन जगत क्रीडति योयतः प्रभुर नंद कुमारो में स्वामिनी वृषभानुजा कृतार्थोऽहम् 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 न संशय चिंता संता न हंतारो यत्पदम्भुजरेणव स्वीयानांता निजाचार्या
श्री बाल कृष्ण भजे श्री मद वल्लभ विठल गिरिधरम गोविंद राभिदम श्रीमद् बालकृष्ण गोकुलपति नाथं नृगो यदुनायकं किल घन श्यामं च वंशजां कालिन्दि स्वगुरुं बोलिए श्री वल्लभादीश की जय श्री गोवर्धन नाथ की जय श्याम सुंदर श्री यमुने महारानी जी की जय श्री गोसाई जी परम दयाल की जय श्री गिरिराज धरण की जय श्री भागवत भगवान की जय श्री गंगा मैया की जय श्री गोपाल लाल प्यारे की जय। एक मिनिट माटे प्रभु नाम नु स्मरण करी आपणी यात्रा ने आगळ वधारीशुं बधा भावथी अने प्रेमथी। हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण आओ से तालियां बजाते बजाते गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद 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 हे गोपाल राधे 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 कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद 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 कृष्ण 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 गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद कृष्ण गोविंद गोविंद
Krishna Govinda Govinda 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 Krishna Govinda Krishna Govinda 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 Govinda हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद हे गोपाल राधे कृष्ण गोविंद गोविंद बोलिए कृष्ण कन्हैया लाल की जय अत्र उपस्थित चिरायुष्मान प्रथमेश बाबा विराजमान भूदेववृंद आ दिव्य उत्सव जेना तत्वाधान में उजवाई रह्यो छे एवा पुष्टि सत्संग महोत्सव समिति बधाज पदाधिकारीगण बधाज अग्रगण्य आप सौ दूर दूर थी भगवत सत्संगार्थ आवेला मारा बधाज आत्मीयजनों आप सौ जाणो छो एम भक्ति पोषणना माध्यम थी भक्तिना महिमा ने जाणवानो प्रयत्न आपणे करी रह्या छीए जुओ साचो मार्ग मळे पण एमा चाली शकीए नहीं तो साचो मार्ग मळ्यानो पण कोई लाभ रहे हा के ना तो पाड़ो साचो मार्ग मळी गयो होय तमे चालता चालता जता होय अने मुंबई जवू होय ने त्यां तमने माइलस्टोन मळी जाय जे एरो करी रह्यो छे के आ रस्ते मुंबई आवशे अने तमे चालो नहीं खाली माइलस्टोन ने पकड़ी ने बेसी जाओ तो साचो मार्ग मळ्या छता पण मंजिल मळती नथी आ पुष्टि मार्ग छे अने मार्ग कोने कहेवाय जेमां चालता रहेशो तो पहोंचशो क्यारेक गति धीमी होय वांधो नहीं थोड़ी वार थशे पण पहोंचशो चोक्कस पण मार्ग मळी गयो छे अने मार्ग में जो ऊभा रहीए तो कोई नी हड़फेट में आवीए मार्ग में चालता रहीए तो पहोंचीए मार्ग मळ्यो खाली मार्ग ने जोता ने ताकता उभा रहीए तो पण आपणने गति मळी न शके दुनिया में बे वस्तु होय छे एक छे गति अने एक छे प्रगति आजे आपणे बधा गति पामवानो प्रयत्न करीए छे कि केम करीने लाइफ में हूँ फास्ट जाऊँ बधाथी फास्ट जाऊँ गति छे पण जे गति ने दिशा नथी ने पछी ए गतिनो पण मोल रहेतो नथी જ્યારે ગતિને દિશા મળે ત્યારે એ પ્રગતિ થાય પણ યદિ દિશા મળી નથી તો જેટલા તમે ફાસ્ટ ભાગી રહ્યા છો એમાં પૂરેપૂરા ચાન્સ ખરા કે નહીં જ્યાં હોવું જોઈએ ત્યાંથી તમે વધારે દૂર જઈ રહ્યા છો ચાન્સ ખરા કે નહીં હા કે ના તો પાડો અને એટલા માટે આ ભક્તિ પોષણના માધ્યમથી આપણને ગતિ નહીં આપણને પ્રગતિ આપે છે અને પ્રગતિનો મતલબ શું ક્યાં જવાનું છે એ જ્યારે ખબર પડે ત્યારે આપણી ગતિની મહિમા વધે હજી લક્ષ્ય ખબર નથી ક્યાં જવાનું છે અને કદાચ ગતિ પણ મળી જાય ને એ ગતિ કદાચ આપણને આપણા મૂળ લક્ષ્યથી ભટકાવનારી પણ હોઈ શકે તો આપણે ભક્તિ પોષણના માધ્યમથી એક એક ચંદ્રાવડાના માધ્યમથી દયારામભાઈ એ ભક્તિનો મહિમા આપણને સમજાવી રહ્યા છે તો કાલે આપણે કેટલા ચંદ્રાવડાના દર્શન કર્યું ખબર પડે ને કેટલા હાજર હતા હું કહું છું ને બેઠા હોવું અને હાજર હોવું બંનેમાં ફરક છે કેટલા ચંદ્રાળાનું દર્શન કર્યા 15 બહુ સરસ 15 ચંદ્રાળાનું દર્શન કર્યું તો આજે પહેલા આપણે 16, 17, 18, 19, 20 આ 5 ચંદ્રાળાનું ગાન કરીશું અને પછી એનું દર્શન કરીશું બધા એક સાથે ભાવથી કલી રૂપ અશોચમાં
कोई कर्मनो नहीं अधिकार। अड़े न सूतक नाम ने निर्भय नित्य करिए उच्चार मात्र अभय पद आपे सफल पाप संतापन कापे वेद शास्त्र सहु पुराण पुकार तो हरि हरि तू सेना उच्चारे सेवो श्री कृष्ण कृपा अजामिल उद्धारियो नामे तार्या शिवे बहु पापी अवडे नामे वाल्मीक त्रयो अर्धे गणिका गति आपी आपी गति इत्यादि बहुने जन जन आश्रय करो ते सहुने बे अक्षर मा बधो सार जन लयो ते पाम्यो पार सेवो श्री कृपाण स्नेह सहित श्री कृष्ण नो कथा कीर्तन जानी कोटि तीर्थ त्यावी वसे पण जैनु भाग्य हो नायत माते पवित्र प्रमाण ते बिना सर्वने सूत की जानो जीव का सरखा सहुते भूतन भार करो धरि दे सेवो श्री कृष्ण कृपा नटवर छवि नंदलाल ने एवो चिंतन करे मन माय मोर मुकुट शिर तिलक कुंडल नग वेसर चिबुक सोहार सोहे कौस्तुभ मुक्तावन माण किंकणी कर ग्रही मुरली असार पीतांबर कटि मेखला सोवे नकुर नख सिखसु छवि मन मोहे सेवो श्री कृष्ण कृपाल ज़्यादा सो
चिन्ह पद पंकजे दक्षिणे नव वामे सा स्वस्तिक अष्टकोण जम्बूफल यव पवि ध्वज ऊर्ध्वरे ख्याते अंकुश अंबुज मच्छ व्योम कड़श इंद्र धनु ने अर्ध सोम त्रिकोण गोपद षडश ज्ञान नित्य करे निर्भय पद दान सियो श्री कृष्ण कृपाण सियो श्री कृष्ण कृपाण सियो श्री कृष्ण कृपाण सियो श्री सोळमा चंद्रावडानी अंदर भगवत नामनो महिमा जे कालथी प्रारंभ कर्यो हतो आपड़ा दयाराम भाईए अने एज वस्तुने प्रमाण सहित आपड़ा मनमा दृढ़ करवा माटे आगळ वर्णन करता कहे कि कली रूप अशोच मां कोई कर्म नो नहीं अधिकार अड़े न सूतक नाम ने निर्भय नित्य करिए उच्चार जो अहीं बहु सुंदर कलिकालनी वात आपणने दयाराम भाई बतावे छे ने कहे छे कि कली रूप अशौच मां कोई कर्म नो नहीं अधिकार बोले आ कलिकाल नो समय एटले कयो समय बोले सूतक नो समय आ कलिकाल नो टाइम एटले केवो टाइम कहेवाय बोलो तो खरा सूतक नो टाइम अने आपणे त्यां कहेवाय ने कि सूतक नो टाइम होय एमां प्रभुनी सेवा न थाय एमां बीजा कोई साधन न थाय बीजा कोई वैदिक कर्म न थाय तो जेम सूतकनी अंदर कोई वैदिक कर्म के भगवत सेवा न थाय तो आ कलिकाल पण कई के एवो छे बधी अनुकूलता छे पण प्रभुनी सेवा थती बहु सरस बीजा कोई भगवत नाम ना साधनों थता नथी बोले केम आ सूतक नो टाइम छे अने सूतक नो टाइम एटले शुं आ कलिकालनी वात करता महाप्रभुजी पण कहे छे ने के सर्व मार्गे सुनष्टेषु कलौ च कलधर्मणि पाषण प्रचुरे लोके कृष्ण एव गतिर मम कारण के कोई पण वैदिक कर्म करवु होय कोई पण उत्तम कर करवु होय तेमा छ अंगोनी शुद्धि होवी जोईए केटला अंगोनी हाँ देश काल द्रव्य करता मंत्र अने कर्म आ छ अंगो शुद्ध होय तो आपणुं करेलू लेखे लागे सौथी पहली वस्तु आपणे कहीए देश जे भूमिमां आपणे कर्म करवा मांगीए छीए या जे भूमिमां आपणे कोई अलौकिक या प्रभु संबंधी कर्म करवा माटे जईए छे सौथी पहला जोवुं पड़े कि ए भूमि एने अनुकूल छे के नहीं એ ભૂમિને આપણે શુદ્ધ કરી છે કે નહીં અને આ ભૂમિ કેવી છે બોલે મ્લેચ્છોથી આક્રાંત અને મ્લેચ્છોથી આક્રાંત ભૂમિ હોય આજકાલ તો જુઓ પહેલા યજ્ઞ થતા તો અનુકૂળ જગ્યાએ થતા અને પ્રાચીન સમયમાં યજ્ઞો પણ ક્યાં થતા કે જ્યાં કહેવાય ને કે પેલા કાળિયાર મૃગ હોય જ્યાં કસ્તુરી મૃગ હોય એ ભૂમિમાં થતા એ દેશ અનુકૂળ રહ્યા નહીં હવે ક્યાં ગોતવા જઈએ બીજું રહ્યું કાળ કાળ પણ અનુકૂળ નથી બોલે આ કલિકાલ છે અને કાળ કેવો છે કે તમારે લૌકિક કાર્ય કરવા હોય ને તો એ તમને બધી અનુકૂળતા કરી દે પણ જ્યાં પ્રભુના નામનો વિચાર કરો અને ત્યાં સમસ્યાઓ શરૂ થાય હું ઘણી વાર કહેતો હોઉં તમે બેઠા બેઠા ટીવીમાં મેચ જોતા હો તો 3 કલાકની જગ્યાએ 4 કલાક થાય તો પણ તમને કોઈ ડિસ્ટર્બ કરવાવાળું મળે નહીં પણ વિચાર કર્યો કે 4 કલાક મેચ જોઈ એના કરતાં એક માળા પ્રભુની ફેરી લઉં અને જ્યાં હાથમાં માળા લીધી એ જ ઘડીએ જરૂરી ફોન આવ્યા એ જ વખતે કોઈ મળવા આવી ગયું એ જ વખતે કોઈ જરૂરી કામથી કોઈ બોલાવવા આવી ગયું એવું થાય છે કે નહીં એવું નથી કે તમે ચાહતા નથી પ્રભુનું નામ લો તમે ચાહો છો
તમે પ્રયત્ન પણ કરો છો, પણ આ કાળ એવો છે કે જે તમને ચાહીને પણ પ્રભુનું નામ લેવા દેશે નહીં, ચાહીને પણ પ્રભુનું નામ મુખમાં આવવા દેશે નહીં. કારણ કે આ કલિકાલ છે, અને કલિકાલ સૂતક જેવો છે. કેવો છે? જો દયારામભાઈ બહુ સુંદર દ્રષ્ટાંત આપ્યું છે કે આ કલિકાલ સૂતક જેવો છે, અને સૂતકમાં કંઈ થાય નહીં ને. તમે સૂતક હોય અને કંઈ કરતા હોય તો કોઈ આવીને છોડાઈ ના દે, સૂતકમાં આવું ન થાય. હા કે ના? તો પાડો. સૂતકમાં આપણે કોઈ ભગવત કાર્ય કરતા હોઈએ અને કોઈક આવીને આપણને અટકાવી દે, તો આ કલિકાલ પણ સૂતક જેવું છે. જ્યાં ભગવત કાર્ય કરવા જાઓ ત્યાંક ને ત્યાંક કોઈક આવે અને આવીને તમને અટકાવે. અને માટે કહું, દેશ શુદ્ધ નથી, કાલ શુદ્ધ નથી, દ્રવ્ય પણ આ કલિકાલમાં ક્યાં શુદ્ધ છે? દ્રવ્ય એટલે આપણે કોઈ પણ ભગવત કાર્ય કરતા હોઈએ, ભગવત ભક્તિ કરતા હોઈએ, તો એ સમય હતો કે જ્યાં વૈષ્ણવોએ 1,00,000નું ગુલાબ લઈને પ્રભુને ધરાયું, અને કહેવાય છે કે શ્રીનાજી બાવાનું મસ્તક પણ ઝૂકી ગયું. હા, અને આજે જ્યારે ભગવત કાર્ય કરતા હો ને, તો કંઈક પ્રભુની પૂજા રખાવી હોય કે યજ્ઞ રખાવી હોય, અને વસ્તુ લેવા માટે જાઓ, અને પેલા કે આ ભારે માયલી સરસ વસ્તુ, બોલે આ નહીં, પૂજાની સોપારી આપો. બોલે એ કોને કહેવાય? બોલે પૂજાની સોપારી આપો, જે ક્યારે કોઈ યુઝ ન કરી શકે, જે ક્યારે કોઈ કામમાં ન આવે, એને આપણે નામ આપ્યું હોય પૂજાની સોપારી. અને જે ભગવત કાર્ય કરવાના હોય એના માટે વસ્ત્ર આપે, ના ના, પૂજા માટેનું વસ્ત્ર આપો. એટલે સમજી જાય કે સાવ લો કેટેગરીનું હોય, સૌથી લો હોય, એને કહેવાય પૂજાની સામગ્રી. અને એ વસ્તુ લઈ ઉત્તમ વસ્તુ પામવાની કામનાથી આપણે વૈદિક કાર્ય કરતા હોઈએ. તો જ્યાં દેશ અનુકૂળ નહીં, કાળ અનુકૂળ નહીં, દ્રવ્ય અનુકૂળ નહીં, બીજું આવી કરતા, કરતાની અંદર પણ જ્યાં હું ભાવ આવી જાય અને આ હું કરીને બતાવી દઉં એ ભાવ આવી જાય, એટલે કરતાનો દોષ આવી ગયો, અને એ પણ ગયું. અને મંત્ર, પાંચમું છે મંત્ર. આજે આપણે બધા મંત્ર બોલતા હોઈએ, પણ મંત્ર છે ને, જે પણ મંત્રનો જપ તમે કરતા હો એના દેવતા કોણ છે, એનો વિનિયોગ ક્યાં છે? જ્યાં સુધી આપણને એ ખબર ન હોય ત્યાં સુધી મંત્ર આપણે કરીએ તો મંત્રની સિદ્ધિ ન થઈ શકે એવું શાસ્ત્રો આપણને કહે છે. હું તો ઘણીવાર મારા પ્રવચનમાં પૂછતો હોઉં છું કે જે આપણો અષ્ટાક્ષર મહામંત્ર છે, હું ઘણીવાર લોકોને લખીને આપવાનું કહું, અને અડધા લોકો જે અષ્ટાક્ષર મંત્ર લખીને આપે ને, એમાંથી અડધાનો ખોટો હોય. બીજા બધા શ્લોકો અને બીજા બધા મંત્રોની વાત તો અલગ, આ અષ્ટાક્ષર મંત્ર આપણો મહામંત્ર છે એમાં પણ લોકો ગોટાળા કરતા હોય છે, ભૂલ ક્યાં કરતા હોય છે? અષ્ટાક્ષર મંત્ર કેવી રીતે છે? શ્રી કૃષ્ણ, કૃષ્ણ પછી વિસર્ગ, શ્રી કૃષ્ણ શરણમ મમ, મમ હ નહીં, છેલ્લે હલંત મ કર્યો હોય એ પણ ખોટું. શ્રી કૃષ્ણ શરણમ મમ, મમ હ કરો ખોટું, મમ કરો તોય ખોટું. એ શુદ્ધ આપણને આવડે તો ક્યાં છે? આ થોડી લાઈટ આમ ફેરવાઈ દો ને, થોડી આંખ ઉપર આવે છે. અને એટલા માટે કહ્યું કે જો મંત્ર પણ શુદ્ધ હોય તો કાર્ય આપણી સિદ્ધિ થાય. અને છઠ્ઠું કહ્યું કર્મ, જે પણ કર્મ કરીએ છીએ એ કર્મ શુદ્ધ ભાવતી હોય તેનું ફળ મળે. પણ આ છએ છ અંગો આ કલિકાલમાં આપણને જોવા મળતા નથી, અને કલિકાલમાં જોવા મળતા નથી. અને માટે તો અહીંયા કહ્યું કલી રૂપ અશોચમાં, આગળ કલી રૂપ અશોચમાં કોઈ અડે ન સૂતક નામને, બહુ સુંદર. જો અહીંયા શું કહેવા માંગે છે કે કલિકાલની અંદર, કલિકાલ તો સૂતક જેવું છે, અને સૂતક હોય તો ભગવત સેવા પણ છૂટે, ભગવત કાર્યો પણ છૂટે. પેલું આચાર્યશ્રીને પૂછ્યું કે રાવણ તો મરી ગયો, પણ રાવણના ગયા પછી એનું સૂતક કોણે પાડ્યું હતું? ઘણાને ચિંતા થાય. તો કહ્યું હતું આપે કે રાવણના ગયા પછી એ વખતે કોઈએ સૂતક પાડ્યું હોય કે ન પાડ્યું હોય, પણ આજે એવા ઘણા બધા વૈષ્ણવ છે જે આ સુધી એ સૂતક પાડીને બેઠા છે.
તો કહ્યું એવા કયા વૈષ્ણવ છે જે આજ સુધી રાવણનું સૂતક પાળે છે? બોલે જેમણે બ્રહ્મ સંબંધ તો લઈ લીધું છે પણ હજી પ્રભુની સેવા યા સત્સંગ પ્રારંભ નથી કર્યો, માનવાનું આ બધા રાવણનું સૂતક પાળીને બેઠા છે. કારણ કે સૂતકમાં સેવા ન થાય, સત્સંગ ન થાય એટલે માનવાનું બધા સૂતકી જેવો છે. અને એટલા માટે કહ્યું કલી રૂપ અશોચમાં કોઈ કર્મનો નહીં અધિકાર, અડે ન સૂતક નામને નિર્ભય નિત્ય કરીએ ઉચ્ચાર. તો જુઓ ગમે તેવું સૂતક હોય ને, સૂતકમાં પાઠ ન થાય, સ્તોત્ર ન થાય, પ્રભુની સેવા ન થાય, પણ સૂતકની અંદર પણ ભગવદ્ નામનો ઉચ્ચાર થાય કે ન થાય? અષ્ટાક્ષરનો ઉચ્ચાર થાય. તો કહ્યું કે જો આ ભગવદ્ નામનો પ્રભાવ શું છે, કદાચ સૂતકનો સમય હોય તો સેવા છૂટે, સત્સંગ છૂટે, સ્તોત્ર છૂટે, જપપાઠ છૂટે, પણ એ વખતે પણ ભગવદ્ નામ એ આપણને પકડીને રાખે છે, એ છૂટતું નથી. માટે કહ્યું અડે ન સૂતક નામને નિર્ણય નિત્ય કરીએ ઉચ્ચાર, નિર્ભય નિત્ય કરીએ ઉચ્ચાર. અને એટલા માટે ભગવદ્ નામને સૂતકનો બાદ હોતો નથી, માટે નિત્ય પ્રભુના નામનો ઉચ્ચાર, પ્રભુના નામનો જપ આપણે કરતા રહેવું જોઈએ. અને જો આપણે ત્યાં એમ કહેવાય છે કે જેટલા અક્ષરનો મંત્ર આપણને મળ્યો હોય, જેમ અષ્ટાક્ષર મંત્ર છે, તેમ કહેવાય છે કે જેટલા અક્ષરનો મંત્ર આપણને મળ્યો હોય આ જીવનમાં એટલા લાખ જપ એના જરૂર કરી લેવા. ત્યારે કહેવાય છે કે મંત્ર આ ભૂમિ સાથે આત્મસાત થાય. તમે કોઈ પણ ભૂમિ ઉપર એક બીજ નાખો અને બીજનો ભૂમિ સાથે આત્મસાત થયો ન હોય તો બીજ ઉગશે? ખાલી ભૂમિમાં બીજ નાખવાથી બીજ ઉગતો નથી, એનો ભૂમિ સાથે આત્મસાત થાય ત્યારે બીજ ઉગે છે. અને એટલા માટે કોઈ પણ મંત્ર આપણે ગ્રહણ કરીએ તો મંત્ર અલૌકિક છે અને આ દેહ લૌકિક છે. સૌથી પહેલાં આ દેહ સાથે એનો આત્મસાત કરવો જોઈએ. માટે જીવનમાં એક સંકલ્પ જરૂર કરવો કે આપણે અષ્ટાક્ષર મંત્ર ગ્રહણ કર્યો છે તો અષ્ટાક્ષર મંત્રના કેટલા અક્ષર થાય? 8. એમ તો શ્રી મહાપ્રભુજી એમ જ કહે છે કે વદતિ ભિરેવ સતતમ સ્થે મિત્તે મે મિતિ. સતત એનો જપ કરો, સતત મુખમાં રહો, એના વિના રહેવું નહીં. તો પણ જીવનમાં એક સંકલ્પ જરૂર કરી લેવો કે મારે આ જીવનમાં 8 લાખ જપ એકવાર આ અષ્ટાક્ષર મંત્રના જરૂર કરવા છે, નિશ્ચિત સમય લઈને. અને પછી જુઓ કેવો ભૂમિ સાથે આત્મસાત આ મંત્ર થાય છે એ. અને એટલે કહ્યું ઉચ્ચાર માત્રે અભય પદ આપે, સફળ પાપ સકળ પાપ સંતાપને કાપે, વેદ શાસ્ત્ર બહુ પુરાણ પુકારે તો હરી હરી તું શેના ઉચ્ચારે. અને એટલે તો કહે જુઓ આ ભગવદ્ નામનો પ્રભાવ કેવો, કે ઉચ્ચાર માત્રે અભય પદ આપે. આ ભગવદ્ નામનો તમે ઉચ્ચાર કરો અને ઉચ્ચાર માત્રથી અભય પદ આપે, એટલે ખાલી ગજેન્દ્રે પુકાર્યું હે હરી અને ભગવાન પોતાના ધામમાંથી એની રક્ષા કરવા માટે પધાર્યા. દ્રૌપદીએ પ્રભુને પુકાર્યા ત્યારે પણ ભગવાન એમની પાસે પધાર્યા અને કહે ઉચ્ચાર માત્રે અભય પદ આપે. પ્રભુનું નામ પુકારીએ તો પણ એ નામ દ્વારા પ્રભુ અભય પદ બનાવે. સકળ પાપ સંતાપને કાપે, જીવનમાં આવેલા બધા જ પાપોને અને સંતાપોને પણ દૂર કરે. વેદ શાસ્ત્ર સહુ પુરાણ પુકારે તો હરી હરી તું શેના ઉચ્ચારે. દયારામભાઈ જો આપણને ટકોર કરે છે અને કહે છે કે વેદો આ વાત કહે છે, શાસ્ત્રો આ વાત કહે છે, અને કલિકાલની અંદર આ કલિકાલ રૂપી સૂતકની અંદર માત્ર ભગવદ્ નામ આધાર છે, તો પણ તમે ભગવદ્ નામનો સહારો કેમ નથી લેતા, ભગવદ્ નામનો ઉચ્ચાર કેમ નથી કરતા? મને બતાવો આમાંથી કેટલા લોકો એવા છે કે જે રોજ ઓછામાં ઓછી 3 માળા કરતા હોય? ખાલી હાથ ઉપર કરજો. વધારે કરતા હો, મિનિમમ 3 કરતા હો, 2 માળા. 2 માળામાં 2 જણ તો હાથ ઉપર થયા. 1 માળા બહુ સરસ, અને બાકીનું હું સમજી ગયો બાકી બધાનું. તો જુઓ આપણે ત્યાં એમ કહેવાય છે અને યુગલ ગીતની અંદર વર્ણન આવે છે કે જ્યારે ભગવાન ગાયો ચરાવવા માટે વનમાં પધારે છે ને, ત્યારે ગોપીઓ કહે છે કે મૈયા જ્યારે પ્રભુ વનમાં ગાયો ચરાવવા જાય છે ત્યારે એમના કંઠની અંદર એક મણિઓની માલા પ્રભુ ધારણ કરે છે. તો કહે કે મણિઓની માળા ધારણ કરે છે એનો મતલબ શું? ત્યારે ગોપી કહે કે જુઓ એ મણિઓની માળામાં એક મણી લાલ રંગનો છે, એક
શ્યામ રંગનો છે, એક સફેદ રંગનો છે. બોલે આ અલગ અલગ રંગના મણીઓ કેમ ધારણ કરે છે? ત્યારે ગોપીઓ કહે કે આ પ્રભુ જે છે ને પોતાની ગાયોને ગણવા માટે આ અલગ અલગ રંગના મણકાની માળા ધારણ કરે છે. જ્યારે પાછા વનમાંથી આવવાનો સમય થાય અને બધી લાલ રંગની ગાયો આવી જાય એટલે પ્રભુ લાલ રંગનો મણકો ફેરે, બધી સફેદ રંગની ગાયો આવી જાય પ્રભુ સફેદ રંગનો મણકો ફેરે, બધી શ્યામ રંગની ગાયો આવી જાય પ્રભુ શ્યામ રંગનો મણકો ફેરે. અને ગોપીઓ કહે છે કે આ જેટલા પણ ગાયો છે ને એ પ્રભુના જીવરૂપ છે, ચાહે જીવને એમની પરવા હોય કે ન હોય પણ એમને પ્રભુને બધા ગાયોની પરવા છે. અને એટલા માટે એક એક ગાયને પ્રભુ એનું નામ આપી આપીને બોલાવે છે. અને હું તો કાયમ કહેતો હોઉં કે જે દિવસે આપણું બ્રહ્મ સંબંધ થયું ને એ દિવસે આપણા નામની પણ એક ગાય પ્રભુની ગૌશાળામાં આવી ગઈ છે. આપણે એનું નામ લઈએ કે ન લઈએ પણ પ્રભુના જેટલા પણ જીવરૂપી ગાયો હોય ને પ્રભુ એમને યાદ કરી કરી કે મારી આ ગાય પાછી આવી કે નહીં, મારી પેલી ગાય પાછી આવી કે નહીં, આ એક એક ગાયરૂપી જીવોને રોજ યાદ કરી કરી પ્રભુ એમના નામની માળા ફેરવે છે. આપણા તો પ્રભુ એક છે, આપણા જેવા પ્રભુની પાસે કરોડો છે, પણ એ કરોડો જીવોને યાદ કરીને પ્રભુ એમના નામની માળા ફેરવી શકે તો આપણા રહેલા એક પ્રભુની માળા આપણે ન ફેરવી શકીએ? જ્યારે જ્યારે કામ પડે ત્યારે જ પ્રભુને યાદ કરવાના, જ્યારે જ્યારે જીવનમાં જરૂરત હોય ત્યારે જ એનું નામ લેવાનું. જો હું હંમેશા કહેતો હું જીવનમાં આપણને છે ને બે પ્રકારના લોકો મળતા હોય, એક એ જે રોજ તમારી પાસે આવીને બેસે, તમારાથી વાતચીત કરે, તમારા સુખ દુઃખની અંદર ભાગ લે, કંઈ પણ કાર્ય હોય તમારી સાથે શેર કરે. અને બીજા લોકો એ પ્રકારના હોય કે જ્યારે એને સ્વાર્થ હોય કે એને જરૂર પડે ને ત્યારે તમને મળવા આવે, એવા બે પ્રકારના લોકો હોય છે કે નહીં? હા કે ના તો પાડો. બહુ સરસ. તો આ બે પ્રકારના લોકો આપણને જગતમાં રોજ મળતા હોય. થોડા મોનિટર બઢાના ઓર થોડા એક એક કે જે રોજ મળતા હોય, રોજ વાતચીત કરતા હોય, અને બીજા એ કે જ્યારે એને જરૂરત પડે અને કામ પડે ત્યારે યાદ કરે. હવે મને બતાવો આ બંને પ્રકારના લોકોમાંથી એ વ્યક્તિ જે તમારા સુખ દુઃખમાં રોજ સાથ આપે છે, તમને રોજ મળવા માટે આવે છે, રોજ તમારી સાથે આવીને બેસે છે, હવે અડધી રાતે એનો ફોન તમારી ઉપર આવે તમે ઉપાડો કે ન ઉપાડો? હા, અને એ કહે કે હું બહુ મુશ્કેલમાં છું, મારી મદદ કરવા આવી શકે એમ છે, તો તમે જાઓ કે ન જાઓ? હા કે ના તો પાડો. હા, અને એ જ ટાઈમે પેલો વ્યક્તિ તમને ફોન કરે કે જ્યારે એને કામ પડે ત્યારે તમને યાદ કરતો હોય, અને એ જ અડધી રાતે એનો ફોન આવે તો તમે શું કરો? શું કરો? ફોન તોડી દો. શું કરો? કટ કરી દો. બહુ સરસ. બીજું? હા, ફોન સ્વિચ ઓફ. બહુ સરસ, ચિંતા જ નહીં. તો જુઓ આ બે પ્રકારના લોકો હોય, એક એ કે જે આપણને રોજ મળતા હોય, સુખ દુઃખની વાતે કરતા હોય, આપણા સુખ દુઃખમાં ભાગ લેતા હોય, અને અડધી રાતે એનો ફોન આવે તો આપણે રિસીવ કરીએ, એ કહે કે મને કામ છે તો આપણી મદદ કરવા માટે પણ જઈએ, અને અડધી રાતે એ વ્યક્તિનો ફોન આવે કે જ્યારે એને કામ પડે ત્યારે તમને યાદ કરે, તો તમે એના ફોનને જોઈને સ્વિચ ઓફ કરશો કે એનો ફોન કટ કરી દેશો? તો એ જ પ્રમાણે પ્રભુની પાસે જવાવાળા જીવ પણ આ બે પ્રકારના હોય. એક રોજ સેવા કરે, રોજ એના નામની માળા કરે, રોજ એને યાદ કરે, રોજ એની સ્મરણ કરે, અને બીજા એ આજકાલ દુકાન બરાબર ચાલતી નથી, આજકાલ કામકાજ થોડું ઠંડુ છે, ત્યારે પ્રભુને યાદ કરે. તો વિચાર કરો આ બંને કોલમાંથી પ્રભુ કોનો ફોન રિસીવ કરે? વારે વારે વિનંતી કરતા હોઈએ અને સામેથી પ્રભુનો ફોન રિસીવ ન થાય, સમજી લેવાનું કઈ કેટેગરીમાં આપણે છીએ. વારે વારે પ્રભુને વિનંતી કરી અને સામે ફોન કટ થઈ જાય, સમજી લેવાનું કે કઈ કેટેગરીમાં આપણે છીએ. તો આપણે ફરિયાદ કરીએ એને કરતા પોતાની કેટેગરી ચેન્જ કરીએ. તો જુઓ જ્યારે આ ઋષિકેશ જેવા તીર્થની અંદર આપણે આવ્યા હોઈએ અને અહીંયા આવીને કંઈક પામીને જઈએ તો કામનું, કે જે પ્રભુની પાસે આપણા જેવા કરોડો જીવો છે પણ એ કરોડો જીવોમાંથી પણ પ્રભુ આપણને યાદ કરે છે, એ કરોડો જીવોમાંથી પણ પ્રભુ આપણનું સ્મરણ કરે છે,
તો શું આપણે પ્રભુનું સ્મરણ ન કરી શકીએ? અને એક માળા કરવામાં કેટલો ટાઈમ લાગે અષ્ટાક્ષરની? હા, 5 મિનિટ, 10 મિનિટ, મેક્સિમમ ચલો 10 મિનિટ ગણો. તો તમે તમારા 24 કલાકમાંથી આ ઋષિકેશમાં આવ્યા છો, સત્સંગ માટે આવ્યા છો, તો એટલો સંકલ્પ આજે કેટલા લોકો કરશે કે હું મારા 24 કલાકમાંથી 10 મિનિટ ખાલી અષ્ટાક્ષરની એક માળા માટે હવે આપી શકીશ કે નહીં આપી શકું? કેટલા સંકલ્પ કરે છે? અને જો સંકલ્પ કરવો હોય, કંઈક પામવું હોય, તો અહીંયા આવવાનો મતલબ. બાકી ખાલી ટાઈમ પાસ માટે આવવાના હોઈએ તો પછી ગમે તેટલા ફેરા, ગમે તેટલા તીર્થના ખાઈએ ને, તો જેવા કોરા ને કોરા હતા એવા ને એવા રહીએ. કારણ કે ઘણા લોકો કહેવાય ને, વોટરપ્રૂફ વસ્તુ હોય, શોક પ્રૂફ વસ્તુ હોય, ફાયર પ્રૂફ હોય, એમ ઘણા લોકો સત્સંગ પ્રૂફ થઈ જાય. ગમે તેટલું હોય ને અસર ના થવા દે, અનટચ, ગમે તેટલા તીર જાય પણ એમને ન અડે. તો સાચા અર્થમાં આપણી અંદર આપણે આ ગ્રહણ કરવાના હોઈએ તો સત્સંગ કરવાનો મતલબ છે. સત્સંગ એટલે શું? સત્સંગમાં આપણી હાજરી એટલે હું પોતાની જાતને બદલવા માટે તૈયાર છું, હું કઈ શુભત્વ અપનાવવા તૈયાર છું, અને હું કંઈક મારી અંદર રહેલી જે ખોટ છે એને દૂર કરવા તૈયાર છું. આ સંકલ્પ મનમાં જાગવો તો તમે જ્યાં બેઠા છો ને ત્યાં તમે સત્સંગમાં બેઠા છો. અને એટલો સંકલ્પ આપણે લઈએ, અને એટલા માટે અહીંયા કહ્યું કે ઉચ્ચાર માત્રે અભય પદ આપે, સકળ પાપ સંતાપને કાપે, વેદ શાસ્ત્ર બહુ પુરાણ પુકારે, તો હરિ હરિ તું શેના ઉચ્ચાર. અને એક હરિ નામના ઉચ્ચાર માત્રથી જ્યારે ભગવાન દોડતા દોડતા આપણી પાસે આવી જતા હોય અને એનું નામ લેવાનો ટાઈમ ન હોય, આપણે કહીએ ને આપણે જેના માટે ઘણું કર્યું હોય અને એ આપણા માટે કંઈ પણ ન કરે, તો આપણને લાગે આ મારા પ્રેમને ડિઝર્વ કરતો નહોતો, કે આપણે એના માટે આટલું કર્યું અને એટલી પણ એની અંદર કદર નથી. તો જે પ્રભુ આપણને બધું આપી રહ્યા છે અને એના નામ લેવા માટે, એના નામની એક માળા કરવા માટે પણ આપણી પાસે ટાઈમ ન હોય, તો પછી આપણને પોતાને વૈષ્ણવ કહેવાનો અધિકાર ખરો? અને હું હંમેશા મારા પ્રવચનોમાં કહેતો હોઉં કે કોઈ પણ માણસ આ જીવનમાં, આ દુનિયામાં એટલો બિઝી નથી કે એ ન કરી શકે જે કરવા માંગે. બસ ઇટ્સ મેટર ઓફ પ્રાયોરિટી. જે પણ આપણે કરવાની ઈચ્છા રાખીએ કરી જ લઈએ છીએ. તમારે ફ્લાઇટ પકડવાની હોય, ભલે સવારે ઉઠવા ટેવાયેલા ન હો પણ ઉઠી જાઓ છો કે નહીં? ટ્રેન પકડવાની હોય, ટ્રેનના કલાક પહેલા, આપણે કે એ તો વાર છે ના, કલાક પહેલા જઈને બેસવું સારું, પહોંચી જાઓ છો કે નહીં? તો યદી આપણે પણ આપણા 24 કલાકમાંથી જો 10 મિનિટ પણ ઠાકોરજી માટે કાઢી શકતા ન હોય, તો એ સમજાવે છે કે આપણા લાઈફમાં પ્રભુ માટેની પ્રાયોરિટી કેટલી છે. અને આપણા લાઈફમાં જ્યારે પ્રાયોરિટી આપણા પ્રભુ આવી જાય ને, તો આપણે એ કરી જ શકીએ છીએ. અને માટે અહીંયા કહ્યું કે શા માટે પ્રભુના નામનો ઉચ્ચાર નથી કરતો, એ વાત અહીંયા આપણને દયારામભાઈ સમજાવે છે. અને એ જ વસ્તુને આગળ વધારતા દયારામભાઈ 17મા ચંદ્રાવડામાં કહે છે, નામે અજામિલ ઉદ્ધારિયો, નામે તારો અવડે નામે વાલ્મીકિ તર્યો, અર્ધે ગણિકા ગતિ આમી, આપી ગતિ ઇત્યાદિક બહુને, આપી ગતિ ઇત્યાદિક બહુને, જેણે જેણે આશ્રય કર્યો તે સહુને, જેણે જેણે આશ્રય કર્યો તે સહુને, બે અક્ષર માં બધો સાર, બે અક્ષર માં બધો સાર, જેણે ગયો પામ્યો પાર, જેણે લયો તે પામ્યો પાર,
कृपाल तारियो आगड़ तारिया शिवे बहु पापी अवड़े नामे वाल्मीक तरियो आगड़ आपी गति इत्यादिक बहु ने आगड़ सहुने बे अक्षर मा बधो ए सार अगर जेने ते पाम्यो सार जेने लयो ते पाम्यो पार से बोशी कृष्ण कृपा सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण અને એ જ નામનો મહિમા બતાવતા અહીંયા કહી રહ્યા છે કે નામે અજામિલ ઉદ્ધાર્યો નામે તર્યા શિવે બહુ પાપી અવળે નામે વાલ્મીક તર્યા અર્ધે ગણિકા ગતિ આપી અને જુઓ અહીંયા દ્રષ્ટાંત આપીને કહે છે કે હું જ્યારે કહું છું કે પ્રભુનું નામ લો પ્રભુનું નામ લો આ મુખ કહેવાય ને આ જીવનમાં બધે વિષ છે પણ પ્રભુનું નામ અમૃત છે અને અમૃતનું આસ્વાદન યદિ આ જીવા કરતી રહેશે તો જગતના વિષનો પ્રભાવ ઉપર આવી નહીં શકે અને એટલા માટે જેટલું બને એટલું ભગવદ્ નામ લો અને દ્રષ્ટાંત આપીને કહે કે નામે અજામિલ ઉદ્ધર્યો હવે અજામિલ એવો પતિ થઈ ગયો હતો પેલી ગણિકાને લઈને ઘરમાં રાખી હતી એનાથી એને બાળક પણ થયા હતા પણ નાના બાળકનું નામ નારાયણ રાખ્યું અને જ્યારે કાળ લેવા માટે આવ્યા યમદૂત લેવા માટે આવ્યા ને ત્યારે પોતાના બાળકને પોકારવા માટે પણ એમણે પોકાર્યો નારાયણ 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 અને કેવા એ જ વખતે પ્રભુના દૂતો આવી ગયા અને કેવા લાગે ખબરદાર આનો સ્પર્શ કર્યો છે તો આ અમારા પ્રભુનો જીવ છે કારણ કે અંત સમયમાં એણે પ્રભુનું નામ લીધું યમદૂતો કહેવા લાગ્યા આપની ક્યાંક કદાચ ભૂલ થાય છે આને પ્રભુને નહીં આણે તો પોતાના દીકરા નારાયણને પોકાર્યા છે તો તમે કેમ કરીને આવી ગયા ત્યારે એમણે કહ્યું આ જગતમાં જેટલા પણ નામ છે ને એ નામ બધા પ્રભુના જ છે આ જગતનું કોઈ પણ નામ તમે મુખથી પોકારો તો આ જગત સંબંધી થઈ જાય પણ નાભીથી પોકારો કોઈ પણ નામ જગતનું નાભીથી પોકારો તો એ ભગવત સંબંધ થઈ જાય અને જુઓ આ નારાયણ એ પ્રભુનું નામ છે અને પ્રભુનું નામ કેવું છે એ અમૃત જેવું છે જાણતા અજાણતા સંકેતમાં કેમે કરીને એ નામ લો એ નામ તો કામ કરે છે જેવી રીતે અગ્નિનું સ્પર્શ તમે જાણતા અજાણતા કરો અગ્નિ બાળશે અમૃતનું પાન જાણતા અજાણતા કરો અમૃત જીવાડશે એ જ રીતે પ્રભુનું નામ ચાહે સંકેતમાં હોય ચાહે હાસ્યમાં હોય પરિહાસમાં હોય કેમ પણ કરીને પ્રભુનું નામ લીધેલું હોય ને એ નામ ક્યારે પણ વ્યર્થ જતું નથી અને જીવનમાં જ્યારે કોઈ રસ્તો દેખાતો ન હોય ત્યારે જીવનમાં આપણી રક્ષા કરે છે એ ભગવદ્ નામ છે એ પ્રભુનું નામ છે અને એટલે કહ્યું નામે અજામિલ ઉદ્ધાર્યો તાર્યા શિવે બહુ પાપી અને કહેવાય ને કે કદાચ કોઈ પતિ તો હતા પણ કેટલા બધા એવા જીવો છે કે જે શિવજીની પાસે પણ શિવ શિવ કરીને શિવજીએ એમને પણ તાર્યા અને અવળે નામે વાલ્મીકી તર્યા વાલ્મીકીજીને જ્યારે રામ રામ કરવાનું કહ્યું ત્યારે એ રામ નામ પણ બોલી શકતા નહોતા અને મરા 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 કરતા કરતા મરા મરા કરતા કરતા કહેવાય કે એમે પણ કેવા મહર્ષિ બન્યા તો આ નામનો પ્રભાવ કેવો એને અવળો સીધો કેમ કરીને પણ આપણે લઈએ છીએ
तो पण प्रभु कृपा करे छे अने कयुं अर्धे गणिका गति आपी अने पेली गणिका हती एने राम नाम नो उच्चार करवानुं कयुं पण आ नाम पण एने न आवड्युं खाली रा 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 करती हती तो रा रा बोलता बोलता पण ए गणिका ने तारी तो विचार करो अवळे नामे पण प्रभु तारे अर्धे नामे पण प्रभु तारे અને છતાં આપણે એ નામનો આશ્રય ન કરી શકીએ તો આપણાથી મોટો દુર્ભાગી કોણ કહેવાય. જો આ દુનિયામાં બે પ્રકારના લોકો હોય, એક કમભાગી અને બીજો દુર્ભાગી. કમભાગી કોને કહેવાય? જેના ભાગમાં નથી આવ્યું એ કમભાગી. અને દુર્ભાગી કોણ? જેને આ ભાગમાં તો આવ્યું છે પણ એને ભોગવતા ન આવડ્યું એને કહેવાય દુર્ભાગી. અને આ ભગવદ્ નામ આપણા ભાગમાં આવ્યું છે ને છતાં એનો આશ્રય આપણે કરી ન શકીએ તો આપણાથી મોટો બીજો કોણ દુર્ભાગી કહી શકાય. એ જ વાત આની અંદર કહી કે આપી ગતિ ઇત્યાદિક બહુને, ઇત્યાદિક એટલે એક્સેટ્રા. એવી રીતે તો આ ભગવદ્ નામના પ્રભાવ દ્વારા પ્રભુએ આ ગતિ કેટકેટલાને આપી. અને આ ભગવદ્ નામની અસર છે કે માણસના જીવનને બદલી દે. ઘણી વાર હું પેલો પ્રસંગ કહેતો હોઉં છું ને કે એકવાર એક યુવાન કોઈ નગરની અંદર પરિભ્રમણ કરવા માટે આવ્યો હતો અને કહેવાય સામેથી જ એ દેશની જે રાજકુમારી હતી એની સવારી નીકળતી હતી. અને જ્યાં એની સવારી નીકળતી હતી આગળ બધા સેવકો હતા અને કહેતા હતા કે જેટલા પણ પુરુષો ઊભા છે બધા પોતાનું મસ્તક નીચું કરી દો. રાજકુમારીની પાલકી નીકળી રહી છે અને જ્યાં બધા પોતાનું મસ્તક નીચું કરીને બેઠા હતા અને ત્યાં સામેથી રાજકુમારીની પાલખી ગઈ અને આ યુવાને જરાક ઉપર કરીને જોયું અને એ જ વખતે રાજકુમારીના પાલખીનો પડદો હટ્યો અને એની દ્રષ્ટિ પેલી રાજકુમારીના મુખ ઉપર પડી. અને જ્યાં દ્રષ્ટિ મુખ ઉપર પડી અને દ્રષ્ટિ માનો થંભી ગઈ, વિચાર કરવા લાગ્યો કે કેવું અનુપમ સૌંદર્ય, કેટલું અદ્ભુત સૌંદર્ય. અને એ સ્વરૂપનો પ્રભાવ એના ઉપર એટલો બધો આવી ગયો કે જ્યારે એ યુવાન પોતાના ઘરે ગયો એની પત્નીએ કહ્યું કે શું થયું? બોલે કાંઈ નહીં. જ્યારે પત્ની ભોજન આપે છે તો કંઈ ખાતો નથી, એ કંઈ પીતો નથી. એની પત્નીએ કહ્યું તમને મારા સમજે તમે કહો કે શું થયું? અને ત્યારે પેલા યુવાને કહ્યું કે આજે જ્યારે હું આવતો હતો અને મારી દ્રષ્ટિ પેલી રાજકુમારીના મુખ ઉપર પડી અને જ્યારે એનું અલૌકિક સૌંદર્ય જોયું અને મારા મનમાં એક તાપ જાગ્યો કે જ્યાં ફરી એકવાર એના મુખના દર્શન નહીં કરું ત્યાં સુધી હું અન્ન જલનું ગ્રહણ નહીં કરું. હવે જ્યારે એના પતિએ આવું કહ્યું, એની પત્ની વિચાર કરવા લાગી કે હવે હું મારા પતિ માટે શું કરું, એને કેમ કરીને સમજાવું? અને આ તો હટ લઈને બેઠા છે કે જો પેલી રાજકુમારીના મુખનું દર્શન નહીં કર્યું અન્નજલનો ત્યાગ કરી દેશે અને અન્નજલ ગ્રહણ નહીં કરે તો આ જીવી નહીં શકે અને આ જીવી નહીં શકે તો હું કેમ કરીને રહીશ. પણ આ બીજા કોઈની વાત નથી, આ તો પેલી રાજકુમારીની વાત છે. અને રાજકુમારીને મારે કેમ કહેવાય કે આપના મુખ જોયા વિના મારા પતિ જીવિત નહીં રહી શકે, આપ એને ખાલી મુખનું દર્શન કરાવીને જાઓ. પણ જ્યારે 4-5 દિવસ થયા અને ભૂખ્યો તરસ્યો એનો પતિ અન્નજલ ગ્રહણ કરતો નથી અને અને લાગ્યું કે કેમે કરીને મારે રાજકુમારીને આ વાત પહોંચાડવી પડશે, જો એમને એમ ચાલે તો મારા પતિ હટ લઈને બેઠા છે, જીવી નહીં શકે. તો એ રાજકુમારીની જે એક સખી હતી એ સખી આની પણ હતી અને એણે જઈને પેલી રાજકુમારીની સખીને વાત કરી કે મારે એક વાત રાજકુમારી સાથે પહોંચાડવી છે. બોલે શું? એમને કહેજે કે આવી દશા છે, મારા પતિ હટ લઈને બેઠા છે અને રાજકુમારીને વિનંતી કરું છું ખાલી એક વાર તમારા મુખનું દર્શન કરાવો તો મારું સુહાગ બચી જશે, વરના મારા પતિ જીવી નહીં શકે. રાજકુમારી આ સાંભળીને અચંબિત થઈ ગઈ કે આ મુખનું દર્શન કર્યા વિના અન્નજલ ગ્રહણ નહીં કરે એવી હટ લઈને બેઠો છે અને હું રાજકુમારી છું, કોઈ સાધારણ નથી કે ગમે ત્યાં જઈને કોઈને સામે જઈને ઊભી રહું, એમને મારે ના જવાય. જો જવું પણ ખરા તો દુનિયાના લોકો જાણશે તો શું કહેશે? અને આ પણ યુવાન હટ લઈને બેઠો છે કે જો હું ત્યાં ગઈ નહીં અને એના મુખના દર્શન નહીં કરાવ્યા એ જીવી નહીં શકે તો શું કરું? એ રાજકુમારી પણ વૈષ્ણવ હતી અને અહર્નિશ ભગવદ્ નામ લેતી અને એને ભગવદ્ નામના પ્રભાવની ખબર હતી અને એણે કહ્યું કે જો તારા પતિને કહે કે મારું મુખ જોવા માંગે છે તો હું એને મારું મુખનું દર્શન કરાવવા આવીશ, પણ એને એક નિયમ પાળવો પડશે, મારી એક શરત માનવી પડશે. બોલે શું? એ કહે કે આપ જે કહો એ માનવા તૈયાર છે તો તમારા પતિને એટલું કહેજો કે આ જંગલમાં જઈને એક મહિના સુધી અખંડ પ્રભુના નામનો જપ કરે. એને કહેજો કે હું ગમે ત્યારે પણ આવીશ અને મેં જે જોયું કે આ પ્રભુનો નામ લેતો નથી તો હું પાછી ચાલી જઈશ અને જો મેં જોયું કે પ્રભુનું નામ લે છે તો હું એની પાસે
ઊભી રહીશ અને એને પોતાના મુખનું દર્શન કરાવીશ. અને જ્યાં પત્ની આવીને એના પતિને કહ્યું કે રાજકુમારી આ શરત મૂકી છે કે એ તમને પોતાનું મુખ દર્શન કરાવવા આવશે, પણ એની શરત છે એક મહિના સુધી અખંડ પ્રભુના નામનો જપ તમે વનમાં જઈને કરશો તો બે દિવસમાં, ત્રણ દિવસમાં, ચાર દિવસમાં, ગમે ત્યારે પણ એ રાજકુમારી તમારી પાસે આવશે અને પોતાના મુખનું દર્શન કરાવશે. પણ જો એણે જોયું કે તમે પ્રભુનું નામ લેતા નથી, એ તો એ પાછી ચાલી જશે અને ક્યારેય પણ નહીં આવે. એના પતિએ કહ્યું, અરે આટલી જ વાત, હું હમણાં જ જાઉં છું અને હમણાં જઈને જો રાજકુમારી પોતાના મુખનું દર્શન કરાવવા આવતી હોય તો હું જપ કરવા તૈયાર છું. ચાલ્યો ગયો વનમાં. મનમાં કામના હતી રાજકુમારીના મુખને જોવાની, પણ જ્યાં વનમાં જઈને વૃક્ષ નીચે બેસીને એણે જપ કરવાનો પ્રારંભ કર્યો અને જ્યાં કૃષ્ણ કૃષ્ણ હરિનું નામ લેવા લાગ્યો. અને કહેવાય કે જ્યાં પ્રભુનું નામ લેવા લાગ્યો, ભૂખ લાગે, તરસ લાગે, વિચાર કરે કદાચ હું પાણી પીવા ગયો અને એ જ વખતે રાજકુમારી આવી ગઈ અને મને પ્રભુનું નામ લેતા ન જોયો, ચાલી જશે? ભૂખ લાગે, વિચાર કરે ક્યાંક કંઈક ખાવા માટે ગયો અને એ જ વખતે રાજકુમારી આવી જાય તો? અન્ન જલનો ત્યાગ કરીને અખંડ જ્યારે પ્રભુના નામનો એ જપ કરે છે તો 15 દિવસમાં એવું થયું કે એના શરીરમાંથી એવી અલૌકિક સુગંધ આખા વનની અંદર ફેલાવા લાગી અને વનની અંદરથી જે કોઈ પસાર થાય આ સુગંધથી ખેંચાઈને આવે કે આ સુગંધ ક્યાંથી આવી રહી છે. અને જ્યારે આવીને જુએ કે કોઈ આંખો બંધ કરીને જપ કરે છે, લાગે જરૂર કોઈ આ સિદ્ધ હશે, જરૂર કોઈ મહાત્મા હશે જેના શરીરમાંથી આવી સુગંધ નીકળી રહી છે. અને જ્યાં આવીને લોકો એમ કહેવા લાગ્યા કે જો મારું આ કામ થઈ જાય તો બહુ કૃપા થાય. અને 10 દિવસમાં 15 દિવસમાં એનો પ્રભાવ એવો વધી ગયો કે જે ગામના લોકો આવી ત્યાં પગે લાગે ને એમના અટકેલા બધા કામ થવા લાગ્યા. આ તો રાજકુમારીને જોવા માટે હરિનું નામ લઈ રહ્યો છે, જપ કરી રહ્યો છે, પણ એને ખબર નથી કે એનો મહિમા કેટલો વધવા લાગ્યો. હવે તો આસપાસના ગામોમાંથી લોકો માનતા માંગવા માટે અહીંયા આવવા લાગ્યા કે કોઈ સિદ્ધ છે, અહીંયા જપ કરી રહ્યા છે, એનો દર્શન કરીએ તો દર્શન કરવા માત્રથી આપણા બધા કામો થઈ જાય છે. દૂર દૂરથી લોકો આવવા લાગ્યા. અને હવે જ્યાં 15-20 દિવસ થયા, રાજકુમારીને લાગ્યું હવે તો બધા ગામોથી મોટા મોટા સંઘ એના દર્શન કરવા જાય છે અને કદાચ એના દર્શન કરવાના બહાનાથી હું પણ જાઉં અને એને મુખનું દર્શન કરાવીને આવું તો કોઈને ખબર પણ નહીં પડે. એમ વિચાર કરીને આજે સંઘની સાથે સાથે પેલી રાજકુમારી પણ આવી જ્યાં લોકો બેઠા હતા અને પેલો આંખો બંધ કરી ક્યારેક ક્યારેક આંખો ખોલે અને પ્રભુનું નામ અખંડ લઈ રહ્યો છે. આખા શરીરનું એનું તેજ બદલાઈ ગયું છે, એની આખી આભા બદલાઈ ગઈ છે, શરીરમાંથી એવો અલૌકિક સુગંધ આવી રહ્યો છે. અને રાજકુમારી સૌથી આગળ જઈને બેસી અને જ્યાં જપ કરતા કરતા એની દ્રષ્ટિ રાજકુમારી ઉપર પણ પડી. રાજકુમારીને લાગ્યું જો આ કેવો પ્રસન્ન થઈ જશે, જો આની સાધના સફળ થઈ, મારા મુખના દર્શન કરવા માટે આ પ્રભુનું નામ લેતો હતો, મારા મુખના દર્શન કરવા માટે હરિના નામનો જપ કરતો હતો, જ્યારે એને ખબર પડશે હું પોતે આવીશું, કેવો રાજી થઈ જશે. ફરી આંખો ખોલી, રાજકુમારી ઉપર દ્રષ્ટિ પડી પણ કોઈ રિએક્શન જોયું નહીં. રાજકુમારીને લાગ્યું કે હજી કદાચ મને ઓળખ્યો નથી. અને જ્યાં બધા દર્શન કરીને ધીમે ધીમે જવા લાગ્યા પણ રાજકુમારી ન ગઈ, એ બેસી રહી. અને જ્યાં બીજું કોઈ નહોતું, ખાલી આ યુવાન હતો, ત્યારે પેલી રાજકુમારી ગઈ અને કહે છે, અરે યુવાન, મને લાગે છે તું મને ઓળખી નથી શક્યો કે હું કોણ છું. યુવાન, મને લાગે છે કે તું, તને ખબર ન પડી કે હું કોણ તારી પાસે આવી છું. હું એ જ રાજકુમારી છું કે જેના મુખના દર્શન કરવા માટે તું પ્રભુનું નામ લઈ રહ્યો છે. ત્યારે યુવાને કહ્યું, રાજકુમારી, હું તો જાણી ગયો કે તમે એ જ છો, પણ તમે જાણી ન શક્યા કે હવે હું એ જ રહ્યો નથી. હું જાણી ગયો તમે એ છો, પણ તમે જાણી ન શક્યા કે હું એ રહ્યો નથી. આ ભગવદ્ નામનું જપ કરતા કરતા મારી ઇન્દ્રિયો બદલાઈ, મારી અંતકરણની બધી કામનાઓ બદલાઈ અને જે સૌંદર્ય પહેલાં મને તમારા મુખમાં દેખાતું હતું, હવે એ સૌંદર્ય મને મારા કૃષ્ણના નેત્રમાં દેખાય છે. આ ભગવદ્ નામ લેતા લેતા ક્યારે આપણું અંતકરણ બદલાઈ જાય આપણે સમજી પણ ન શકીએ. અને માટે તો કહ્યું કે નામે અજામિલ ઉદ્ધાર્યો, નામે તાર્યો શિવ બહુ ભાવી, અવળે નામે વાલ્મીકી તર્યો, અર્ધે ગણિકા ગતિ આપી, આપી ગતિ ઇત્યાદિક બહુને, જેણે જેણે આશ્રય કર્યા તે સહુને. અને આ ભગવદ્ નામે જેણે જેણે પણ ભગવદ્ નામનો આશ્રય કર્યો એ દરેકને ગતિ આપી છે. અને એટલે કહું, બે અક્ષરમાં બધોએ સાર, જેણે લયો તે પામ્યો પાર.
आ प्रभु ना बे अक्षर ना नाम मा चाहे हरि को चाहे कृष्ण को चाहे जे पण नाम तमे लो ए नाम मा एवो प्रभाव छे कि बधा शास्त्रों नो सार ए आ बे अक्षर ना नाम नी अंदर आवी जाए एटले कयुं कि जे अक्षर ना बधो ए सार जेने लयो ते पाम्यो जेने नाम नो आश्रय कर्यो ए आ भवसागर थी तरी गया ए वात अहींया दयाराम भाई करी तो आ 17मा चंद्रवाळा ने संक्षिप्त मा श्रवण करी आपणे 18मा चंद्रवाळा नी अंदर जेमा वर्णन करता दयाराम भाई एज वस्तु ने आगळ वधारी अने कहे स्नेह सहित श्री कृष्ण नो कथा कीर्तन जान नित्य थाय कोटि तीर्थ त्या आवी वसे पण जेनु भाग्य हो तेना नाय आयते माते पवित्र प्रमाण ते बिना सर्वने सूत की जानो ते बिना सर्वने सूत की जानो जीवता शब सरखा सहुते जीवता शब सरखा बहुते भूतले भार करो धरी दे भूतले भार करो धरी दे सेवो श्री कृष्ण कृपा एक साथ है सहित श्री कृष्ण नो आगळ कोटि तीर्थ त्या आवी वसे आगळ नायते माते पवित्र प्रमाण आगळ जीवता शब सरखा सहुते आगर भार करो धरी दे सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृपाण सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण जो आ 18मा चंद्रावड़ा नी अंदर दयाराम भाई खूब सुंदर बात करे छे ने कहे स्नेह सहित श्री कृष्ण नो कथा कीर्तन ज्यां नित्य थाय कोटी तीर्थ त्या आवी वसे पण जेनु भाग्य होय ए हाँ जे स्थान ऊपर हरि नाम थाय जे स्थान ऊपर भगवत कथा थाय जे स्थान ऊपर भगवत नाम नो उच्चार थाय ए भूमि पण केवी बदलाई जाए जो माणस नो मन नो ऊपर सीधो प्रभाव सौथी पहलो कोई नो आवे ने तो ए भूमि नो आवे सेनो आवे તમે ઘણીવાર અમુક ભૂમિમાં જાઓ તમને લાગે ક્યારે ઉઠીએ અહીંયાથી અને કેટલીક ભૂમિમાં તમે જાઓ તમને લાગે ના હજી થોડું બેસવું છે હજી થોડું બેસવું છે થાય છે કે નહીં કે બાયન કે જ્યારે શ્રવણકુમાર પણ એના માતા પિતાને કેવટમાં લઈને અને જેમ જતા હતા ને દર્શન કરવા તીર્થોનો અંધ માતા પિતાને લઈને જ્યારે દર્શન કરાવવા જતા હતા ને એમ કહેવાય છે કે ચાલતા ચાલતા રસ્તામાં મરુભૂમિ આવી
અને જ્યાં રેગિસ્તાન આવ્યું તો એનો સીધો પ્રભાવ એમના મન ઉપર થયો અને વિચાર કરે કે હું આ માતા પિતાને ઉચકીને લઈ જઈ રહ્યો છું અને ત્યાં પહોંચી પણ જઈશ તો શું લાભ, આ બંને તો અંધ છે, જોઈ શકવાના નથી, તો પછી આ ખોટો શ્રમ કેમ કરું? અને ત્યારે માતા પિતાને કહ્યું, માતા પિતા જુઓ તમારી ઈચ્છા પ્રમાણે હું લઈ તો જઈ રહ્યો છું પણ આ જઈને પણ લાભ શું થવાનો છે, તમે થોડી દર્શન કરવાના છો? માતા પિતા સમજી ગયા કે આ ભૂમિનો પ્રભાવ છે, એમ કહું થોડી આગળ જઈને હરિયાળી ભૂમિ આવે ને પછી મને કહેજે. અને જ્યાં આગળ ચાલ્યા અને લીલા છમ ખેતરો આવ્યા અને જ્યાં ફળદ્રુપ ભૂમિ આવી અને સીધો પ્રભાવ એમના મન ઉપર થયો અને કહે કે આ મેં શું વિચાર કર્યો, મારા માતા પિતા જોઈ શકે કે ન જોઈ શકે બીજી વાત છે પણ એમની ઈચ્છાને પૂરી કરવી એ મારો પુત્રનો ધર્મ છે. અને જ્યાં ભૂમિ બદલાઈ અને સીધો પ્રભાવ મન ઉપર અને મનના વિચારો પણ બદલાયા. અને એટલા માટે કહ્યું કે સ્નેહ સહિત શ્રી કૃષ્ણનું કથા કીર્તન જ્યાં થાય. જો હું હંમેશા કહેતો હોઉં છું કે જ્યારે જ્યારે પણ જ્યાં જ્યાં કથા કીર્તન થાય એ ભૂમિ તો તીર્થ બની જાય, પણ એવું જ તીર્થ આપણે આપણા ઘરને પણ બનાવવું જોઈએ કે નહીં? હા, અને હું તમને કહું છું કે એક મહિના સુધી તમે ઘરનો કોઈ પણ એક સ્થાન યા એક ખૂણો કે જ્યાં તમને આનંદ આવતો હોય નક્કી કરો અને એ જગ્યાએ બેસીને તમે એક મહિના સુધી રોજ પાઠ કરો અને સત્સંગ કરો કે વાંચન કરો તો કહેવાય એ ભૂમિ કે જ્યાં તમે રોજ બેસો છો એ ઘરનો કોર્નર એનો પ્રભાવ એવો વધી જશે કે તમે ગમે તેવી ચિંતામાં હો ખાલી એક ખૂણામાં જઈને બેસો અને તમારા મનના સમાધાન તમને આપોઆપ મળવા લાગશે. જ્યારે આપણે જપ કરીએ પાઠ કરીએ એવું નહીં, આજે પહેલા ખૂણામાં બેસા ઘરમાં, હવે ત્યાં બેસી ગયા, ક્યારેક ખુરશીમાં બેસી ગયા, ક્યારેક આમ બેસી ગયા. કોઈ એક જગ્યા નક્કી કરો જ્યાં તમે ભગવદ્ નામ લેતા હો ને ત્યાં તમારી એનર્જી ભેગી થાય છે અને એવો એનર્જી સેન્ટર તમારા ઘરની અંદર પણ બનાવો. અને ઘરની અંદર જ્યારે હશે તમે જોજો, જ્યારે તમારું માર્ગદર્શન કરવા વાળો કોઈ નહીં હોય, જ્યારે તમને રસ્તો મળતો નહીં હોય, રસ્તો દેખાતો નહીં હોય, ખાલી એ સ્થાનમાં જઈને આંખો બંધ કરીને બેસો અને તમે જોશો કે મનને બધા ઉપાયો અને મનને રસ્તાઓ મળવા લાગ્યા. અને જ્યાં જ્યાં પણ ભગવદ્ નામ થાય છે એટલે કહું સ્નેહ સહિત શ્રી કૃષ્ણનું કથા કીર્તન જ્યાં નિત્ય થાય. જ્યાં કહ્યું છે એટલે એ ચાહે આપણું ઘર હોય કે કોઈ પણ સ્થાન હોય, ગમે ત્યાં પણ જ્યારે પ્રભુના નામનું ગુણગાન જ્યાં થાય છે તો કોટી તીર્થ ત્યાં આવી વસે. એ જગ્યાએ અનેકો અનેક તીર્થ આવીને વસી જાય છે પણ જેનું ભાગ્ય હોય એ, હા, જેના ભાગ્યમાં હોય એ પામી શકે, જેના ભાગ્યમાં ન હોય ક્યાંથી પામે. જ્યાં જ્યાં વૈષ્ણવ ભગવદ્ ગુણગાન કરતા હોય, ભગવદ્ કીર્તન કરતા હોય ને એ સ્થાનનો મહિમા તીર્થથી જરાય ઓછો નથી. વિચાર કરો, જ્યારે શ્રી હરિરાય મહાપ્રભુજી સત્સંગ કરતા અને અડધી રાતે સત્સંગનો વિરામ થયો અને એવો રસ વર્ષ્યો, એવો રસ વર્ષ્યો કે જેટલા વૈષ્ણવ હતા સત્સંગમાંથી છૂટા તો પડ્યા. વિચાર કરે હવે આ આનંદ અને આ સુખ લઈને ઘરે જઈને શું કરીશું, માર્ગમાં ઉભા રહીને સત્સંગ કરવા લાગ્યા, નાચવા લાગ્યા, કૂદવા લાગ્યા. આજુબાજુના લોકો રાતે જાગ્યા કે આ કેવા વૈષ્ણવ છે, રાતે નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે, એમના ગુરુને ફરિયાદ કરું. અને જ્યાં હરિરાયજી પાસે જઈને ફરિયાદ કરી કે આપના વૈષ્ણવને સમજાવો, જો અડધી રાત થઈ છે, નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે, હરિરાયજી કે એવું છે, હમણાં હું સમજાવું ચાલો. અને જ્યાં હરિરાયજીને લઈને ત્યાં ગયા અને હરિરાયજીએ શું જોયું કે બધા વૈષ્ણવ ભાવ મગ્ન બનીને નાચી રહ્યા છે પણ જ્યાં દ્રષ્ટિ મધ્યમાં પડી તો શું જોયું કે વૈષ્ણવ તો ભાવ મગ્ન બનીને નાચે છે પણ એમના મધ્યમાં સ્વયં શ્રીનાથજી બાવા આવીને પણ નાચી રહ્યા છે. અને જ્યાં શ્રીનાથજી બાવાને નાચતા જોયા, હરિરાયજી આવ્યા હતા રોકવા માટે, એ પણ એમની સાથે મળીને નૃત્ય કરવા લાગ્યા. અને ત્યારે હરિરાયજીએ ગાયું કે હું વારી એન વલ્લભી એન પર મેરે તનકો કરું બિછોના શીશ ધરું ઇનકે ચરણાંતર. જ્યાં જ્યાં નિત્ય ભગવદ્ નામ, ભગવદ્ ગુણગાન અને ભગવદ્ સેવા થાય છે ને એ નિત્ય આપણું તીર્થ છે. અને શ્રી મહાપ્રભુજી કહે છે કે તીર્થમાં જઈએ તો એટલા માટે જઈએ કે આવીને આપણા ઘરને પણ તીર્થ બનાવવાનો સંકલ્પ કરીને જઈએ. અને જેના ઘરમાં ભગવદ્ નામ લેવાતું હોય એનો પ્રભાવ કંઈક. મને આજે વર્ષો પહેલા જ્યારે યુકેની અંદર અમે ગયા હતા તો ત્યાં
યુકે અને સ્કોટલેન્ડ વેલ્સની બોર્ડર ઉપર એક પરિવાર વૈષ્ણવનો રહે, એને એના રોજ ફોન મારી ઉપર આવે કે જે જે આપને મળવા આવું છે મળવા આવું છે, પણ અમારી પણ વ્યસ્તતા હતી એટલે મળી શકતા નહોતા. અને પછી જ્યારે એમનો ફોન આવ્યો કે જે જે આપને મળવું છે, મેં કીધું કે ભલે તમે આજે મળવા માટે આવો. અને કહેવાય કે એ લોકો જ્યારે મળવા માટે આવ્યા, એ ત્રણ ભાઈ હતા અને બે બહેનો હતા અને આ પાંચ જણનો પરિવાર. અને જ્યારે મળવા માટે અમને આવ્યા બેઠા, અને પહેલાં તો જાણે અંગ્રેજ હોય એવા અંગ્રેજ જેવા લાગતા હતા, કારણ કે એ ગામમાં નથી કોઈ સત્સંગ, નથી કોઈ વૈષ્ણવ. અને જ્યારે અમારી પાસે આવીને બેઠા, પછી કહે કે જે જે અમે આપનું સીડી અને બધું સાંભળતા હોઈએ છીએ, વિડીયો અને બધું. પછી વાત થઈ, મેં તમે ક્યાં રહો છો? બોલે આ ગામમાં. તો કહે કે તમે છેલ્લે ભારત ક્યારે આવ્યા? જે જે અમારે ઇન્ડિયા આવે તો 30-35 વર્ષ થઈ ગયા. મેં તમે ઇન્ડિયા નથી આવ્યા? ક્યારેક તમે આવો, યાત્રામાં આવો, ક્યાંક તીર્થમાં આવો. એ કે ના, જે જે આવવાની ઈચ્છા તો છે પણ હવે શું કરીએ. મેં કેમ, તમે શું કરો છો? ત્યારે એ જે પોતે વ્યક્તિ હતા મેઇન, મોટા ભાઈ, સૌથી મોટા, એ મોટા ગાયનેકોલોજિસ્ટ, એમનો નાના ભાઈ એ ડેન્ટિસ્ટ, એના સૌથી નાના ભાઈ એ કોઈ બિઝનેસમેન, અને એમના બંને બહેનો એ બંને નર્સ, બધા હોસ્પિટલમાં કામ કરે. મેં કહ્યું તમે આ પાંચ જ જણનો પરિવાર છે, તમે કોઈ તમારું પોતાનું ફેમિલી કેવું કંઈ? એ કહે કે જે જે અમે નાના હતા તો અમે યુગાન્ડામાં રહેતા, અને યુગાન્ડામાં અમારા બા એટલા ભગવદીય, એટલા ભગવદીય કે એમના મુખમાંથી અષ્ટાક્ષર સિવાય યા યમનાષ્ટક સિવાય કંઈ નીકળે જ નહીં. અને એટલું બધું કે અહીંયાથી પણ અમે એમને ફોન કરીએ અને ફોનમાં એક વાત પણ ઠાકોરજી સિવાયની લૌકિક કરીએ, એ કહે કે તે મારી સામે લૌકિક વાત કરી કેમ? હમણાં ને હમણાં મૌન રાખ, અને મૌન રાખીને 108 યમનાષ્ટક કર, અને મૌન રાખીને 108 યમનાષ્ટક એમને કરાવે. અને ત્યારે પછી મને કીધું કે આવી રીતે તમે મોટા થયા બરાબર, હવે તમે શું કરો છો ફેમિલી? તો કે જે જ્યારે નાના હતા અને અમારા દાદી ન રહ્યા, અને દાદીના ઠાકોરજી જ્યારે એમણે મને કહ્યું કે આ ઠાકોરજીને મેં મારા પ્રાણની જેમ સાચવ્યા છે, હવે તમે શું મારા પ્રભુને સાચવશો? ને એ દિવસે એ પાંચે ભાઈ બહેનોએ નક્કી કર્યું કે આજે બાના ઠાકોરજી અમારી પાસે પધાર્યા છે ને, તો આજથી અમારા ધણી, આજથી અમારા સ્વામી આ અમારા ઠાકોરજી છે. અને એમ વિચાર કરી એ પાંચોએ લગ્ન જ નથી કર્યા. એ કહે કે અમારા સ્વામી, અમારા પ્રભુ આજથી આ છે, અમારા પતિ આ છે. અને મેં કહું કે તમે સેવા કરો છો? બોલે જેજે અમારે ત્યાં સખડી ભોગનો ક્રમ છે. બોલો, તમે આટલા મોટા ગાયનેકોલોજિસ્ટ છો, આટલી મોટી હોસ્પિટલમાં તમે છો, અને લેક્ચર આપવા માટે તમે ક્યાં ક્યાં જતા હો છો, તમારા ભાઈઓ ડોક્ટર, આટલી બિઝી લાઈફ, તમે કેવી રીતે સેવા કરો છો? ત્યારે કહે છે કે જેજે અમારે સેવા કરવી છે, અને અમને ખબર છે કે 6-7 વાગે ટાઈમ થાય એટલે પછી ફોન ચાલુ થાય, પણ અમારી ઈચ્છા છે કે એવા સમયે સેવા કરી અમને કોઈ હેરાન ન કરે. તો અમે શું કરીએ છીએ? જે 3 વાગે ઉઠી જઈએ, હું ઠાકોરજીના જગાઉં, એક ભાઈ છે ઠાકોરજીના શિંગાર ધરાવે, એક ભાઈ સામગ્રી કરે, બંને બહેનો બધી તૈયારી કરે, અને 3:30-4 સુધીમાં અમે બધો ક્રમ પહોંચી લઈએ. અને એ વખતે અમને કોઈ ના ફોન, કોઈ ના આવે, કોઈ હેરાન કરવાવાળું ન હોય, અને પછી અમારું રૂટીન ચાલુ કરીએ. ત્યારે મને લાગ્યું કે જેને કરવું છે એના પાસે કોઈ એક્સક્યુઝ નથી, અને જેને નથી કરવું એની પાસે લાખ બહાના છે. એ દેશમાં રહીને પણ એવી રીતે સેવા કરે. અને પછી જ્યારે વાત થઈ અને કહ્યું કે તમે સત્સંગ કોની સાથે કરો છો, કે જે અમારે ત્યાં ઘણા બધા જીવો છે, અને અમારી ઈચ્છા છે કે આપ, અમે એક ફાર્મ છે, ફાર્મમાં રહીએ છીએ, કે આપ ત્યાં પધારો. જ્યારે બધી વાતો કરતા હતા તો અમને પણ લાગ્યું કે એકવાર ત્યાં જઈએ, અને અમારી સાથે બધા વૈષ્ણવ પણ હતા, તો અમે બસ કરીને એમને ત્યાં ગયા, અને મોટું એમનું ફાર્મ. અને જ્યારે અમને લઈ ગયા ત્યારે ત્યાં એક મોર પણ રાખેલો હતો. તો કે મોર કેવી રીતે? તો કે એની બહેન છે, એને સ્વપ્નમાં ઠાકોરજીએ કહ્યું કે મારે મોર જોઈએ છે, મોર સાથે રમવું છે. તો ત્યાં એ કન્ટ્રીમાં અલાઉ નહીં, તો આફ્રિકાથી ખાસ એ લોકોએ મોર ત્યાં મંગાવ્યો. અને મોર મંગાવ્યો અને બહાર પાંજરામાં રાખ્યો હતો, તો બહાર અવાજ કરે તો પડોશીઓએ કમ્પ્લેન કરી કે આ બહુ અવાજ કરે છે. તો કાઉન્સિલવાળા આવ્યા અને કહ્યું કે એવી જગ્યાએ તો રાખો કે જ્યાંનો અવાજ કોઈને ન જાય, અને યા પછી તમે એને બહાર મૂકી આવો. તો એની બહેનની આંખોમાં આંસુ આવી ગયા કે આ તો મારા ઠાકોરજીના ખિલોના છે, જેની સાથે મારા પ્રભુને ખેલીને આનંદ આવે છે, તો એને બહાર કેમ મૂકી આવું? એવું કરો, આજથી હું નીચે હોલમાં સુઈશ, મારું જે બેડરૂમ છે ને એમાં ઠાકોરજીના મોરને રાખો. અને જ્યારે એ એમના ફાર્મમાં અમે બધા વૈષ્ણવોને લઈને ત્યાં પહોંચ્યા, અને જ્યારે બતાવતા હતા કે આટલા બધા ઘોડાઓ હતા ત્યાં અને કેટલા બધા પક્ષીઓ હતા,
અને મેં કહું કે તમે કહો છો કે અહીંયા ઘરના લોકો મળીને રોજ સત્સંગ કરો છો તો કોની સાથે? તમે તો કહેતા હતા ઘણા બધા ભગવદીઓ છે, ત્યારે કહે કે જે જે આ જેટલા પક્ષીઓ છે, આ જેટલા બી અમારે ઘરે જીવો છે ને, આ બધા કોઈ ભગવદીઓ છે, અને ભગવદીઓ આજે અમારે ત્યાં આવ્યા છે એમ માનીને એમની સાથે અમે ભગવદ્ વાર્તા અને ભગવત સત્સંગ કરીએ છીએ. ત્યાં ઉભેલા વૈષ્ણવને માનવામાં ના આવ્યું અને એમણે વિચાર કર્યો ચલો આટલા પક્ષીઓ છે કંઈક ખવડાવીએ, તો એમ દાણા લઈને નાખ્યા પણ કોઈ પક્ષી ચાંચ નાખે નહીં અંદર, તો કે કેમ કોઈ ખાતું નથી. ત્યારે એ ભાઈ બોલ્યા કે આજે એકાદશી છે અને અમારી સાથે સાથે આ બધા જીવો પણ એકાદશીનો વ્રત કરે છે. વૈષ્ણવને માનવામાં ના આવ્યું કે આવું થોડી હોઈ શકે, આ થોડી વાર મનાવવું હોય. આખો દિવસ સવારથી સાંજ સુધી અમે ત્યાં રહ્યા, જેટલા પણ ઘોડાઓ હતા, જેટલા પણ પક્ષીઓ હતા, એ બધાને વૈષ્ણવે સવારથી લઈને સાંજ સુધી કંઈક ને કંઈક ખવડાવવાનો પ્રયત્ન કર્યો, પણ સવારથી સાંજ સુધીમાં એ કોઈ રહેલો પક્ષી યા કોઈ પણ જાનવરે ત્યાં એ કંઈ અન્ન પણ ગ્રહણ નથી કર્યું. અને જ્યારે જતાં જતાં મેં એમને કીધું હતું કે પહેલાં હું બહુ આગ્રહ કરતો હતો કે તમે એકવાર ઇન્ડિયા આવો, અહીંના તીર્થોમાં જાઓ, ત્યાં જાઓ, પણ મેં પછી જતાં જતાં કહ્યું કે જુઓ, હું તમને હવે કહું છું કે ઘર છોડીને ક્યાંય બહાર નીકળતા નહીં. બહાર જશો ને બગાડ થવાનો છે. જ્યાં તમારું ભગવદ્ નામ એવું છે કે તમારું ઘર જ આ તીર્થ બની ગયું છે, અને ઘરની અંદર એવું સુંદર એમણે વ્રજ બનાવ્યું છે, એવા સુંદર યમુનાજીનો ધોધ બનાવ્યો છે, એવા સુંદર ગિરાજી બનાવ્યા છે, એવું ઠાકોરજીએ તમને એવા ગામમાં રાખ્યા છે જે ગામમાં ન કોઈ વૈષ્ણવ, ન કોઈ હવેલી, ન કોઈ સત્સંગ, પણ ઠાકોરજી તમારા ઘરને જ એવું તીર્થ બનાવી દીધું છે કે એને છોડીને ક્યાંય ભટકશો નહીં. ભટકશો ને તો દુસંગ અને બગાડ સિવાય બીજું કાંઈ થવાનું નથી. તો કહેવાનું તાત્પર્ય એટલો કે જ્યારે ઘરમાં સત્સંગ થાય, ઘરમાં ભગવદ્ નામ લેવાતું હોય, એનો પ્રભાવ જ્યારે આ પશુ પક્ષીઓ ઉપર પણ થવા લાગે, તો શું ઘરના પરિવારજનો ઉપર ન થાય? અને એટલા માટે તો કહ્યું કે સ્નેહ સહિતનું કૃષ્ણનું નામ કથા કીર્તન જા નિત્ય થાય, કોટી તીર્થ આવી વસે, પણ જેનું ભાગ્ય હોય તે નાય તેમાં તે પવિત્ર પ્રમાણે, એના વિના સર્વે સૂતકી જાણો. જે નાય તો પવિત્ર છે, અને જે એમાં સત્સંગમાં નાહી ન શકે માનવાનું આ સૂતકી જીવો છે, એનો અધિકાર નથી આની અંદર. અને જીવતા શબ સરખા સહુ તે ભૂતલે ભાર કર્યો ધરી તે. અને કહેવાય કે આ માર્ગમાં આવીને વૈષ્ણવનો દેહ આપણને મળ્યો, અને વૈષ્ણવનો દેહ મળીને પણ જો ભગવત સેવા યા સત્સંગ યા પ્રભુનું નામ લઈ ન શક્યા, તો દયારામ ભાઈ કે જીવો જીવતા શબ જેવા છે. શબ જેમ કોઈ હલી ડુલી ન શકે, એનાથી કંઈ ન થાય, એ જીવો એવા છે ને ભૂમિમાં ભાર જેવા છે કે અહીંયા આવીને તમે કર્યું શું એ બધું મેળવવા માટે ભાગ્યા, જે અહીંયા જ મૂકીને જવાનું છે, અને જે જોડે આવે એની ક્યાંય ફિકર તમે કરી નહીં. હું ઘણીવાર કહેતો હોઉં ને કે પેલા શેઠજીને ત્યાં પેલો કામ કરતો છોકરો, એ છોકરાને શેઠજી એક લાકડી આપી અને કહ્યું કે લે તને સૌથી મૂર્ખો વ્યક્તિ જે મળે ને એને આ લાકડી આપજે. અને શેઠજી રોજ એને પૂછે કે લાકડી કોઈને આપી? બોલે ના, કોઈ નથી આપી. બોલે ક્યાંથી આપે, સૌથી મૂર્ખો તું જ. અને એમ કરતાં કરતાં જ્યારે શેઠજીનો છેલ્લો સમય આવ્યો, અને ત્યારે છોકરાએ કહ્યું કે શેઠજી હવે શું વિચાર છે? શેઠજી કે હવે તમારી બહુ લાંબી યાત્રાએ જવાનું છે. બોલે એવી યાત્રાએ કે જ્યાં કોઈ જોડે આવી ન શકે. શેઠજી મને તો લઈ જાઓ, તમારી સેવા કોણ કરશે? બોલે ત્યાં તુંય ના આવી શકે. અરે શેઠજી, આખી જિંદગી ન તમે પરિવારનો વિચાર કર્યો, આખી જિંદગી ન તમે તમારા હેલ્થનો વિચાર કર્યો, આખી જિંદગી દોડી દોડીને જે પ્રોપર્ટી ભેગી કરી છે એ પ્રોપર્ટીના કાગળિયા લઈ આવું? બોલે એ ત્યાં ભેગા ન આવી શકે. અચ્છા, તમે તમારા જીવનની પરવા કર્યા વિના, તમારા પરિવારની પરવા કર્યા વિના, તમારા સ્વાસ્થ્યની પરવા કર્યા વિના જે આટલા બેંક બેલેન્સ ભેગા કર્યા છે એની પાસબુકો લઈ આવો. શેઠજી કે એ પણ ત્યાં ભેગું ન આવે. તો છોકરો કે એવું કરો શેઠજી, આ લાકડી તમે રાખો. બોલે કેમ? શેઠજી કહે કે હું તો બધી પ્રોપર્ટી તારા નામ લખીને જવાનો છું, મારી પાસે બીજું કોઈ છે નહીં. તો છોકરો કહે આજે એક વસ્તુ મને સમજાઈ ગઈ, હું એ બ્રહ્મા હતો. બોલે કયા બ્રહ્મા? મને પહેલેથી એમ લાગતું હતું કે હું આપને ત્યાં નોકરી કરું છું, પણ આજે સમજાયો હું તમારી નહીં, તમે મારી નોકરી કરતા હતા. આ બધું કરીને સોંપીને ગયા છો, આ બધું તમે જ રાખો. હા, કારણ કે જે વસ્તુ ભેગી કરીને
અહીંયા જ મૂકીને જવાની છે, એના માટે જીવનમાં આખો દિવસ માણસ દોડે, અને જે ભેગું આવવાનું છે એની એ પરવા પણ કરતો નથી. અને એટલે અહીંયા કહ્યું કે જીવતા શબ સરખા સહુ તે ભૂતલે ભાર કર્યો ધરી દેહ, એ વાત અહીંયા કરી. અને આગળ 19માં ચંદ્રવાડેની અંદર પ્રભુના સ્મરણનો પ્રકાર હવે બતાવે છે, અને સ્મરણ ભક્તિનો પ્રકાર બતાવતા કહે, નટવર છબી નંદલાલની એવું ચિંતન કરે મનમાય, મોર મુકુટ શિર તિલક કુંડળ નક વેસર ચિવુક સોહે કૌસ્તુભ મુક્તા વન માળ કિંકણી કર ગ્રહી મુરલી રસાળ પીતાંબર કટી મેખલા સોય નગ શિકશો છ બીમન મો સેવો શ્રી કૃષ્ણ કૃપાણ. એકસાથે નટવર છબી નંદલાલની આગળ મોર મુગુટ શિર તિલક કુંડળ આગળ સોહે કૌસ્તુ મુક્તા વન માળ આગળ કિંકણી કર ગ્રહી મુરલી રસાળ પીતાંબર કટી મેખલા સેવો શ્રી સેવો શ્રી સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ. 19માં ચંદ્રવડાની અંદર સ્મરણ ભક્તિનું વર્ણન કરે છે, અને સ્મરણ કરતા કરતા એમ કહેવાય ને, જો કીર્તન છે શ્રવણ છે એ બંને આપણે કરતા હોઈએ તો બીજા જોઈ શકે, પણ સ્મરણ એ આપણી બહુ નિજી વસ્તુ છે. આપણે શું સાંભળીએ છે કદાચ કોઈ બેસેલા જોઈ શકે, આપણે શું બોલીએ છે કોઈ સાંભળી શકે, પણ આપણે કોને યાદ કરીએ છે એ આપણું આંતરિક અને બહુ નિજી વસ્તુ છે. અને કહેવાય ને કે કદાચ કંઈક કર્યું અને બીજું છે કોનું સ્મરણ કર્યું. આ સ્મરણનો જેટલો પ્રભાવ આપણા મન ઉપર પડે છે ને એટલું આપણા કાર્યનું કે એક્શનનું પણ પડતું નથી. કદાચ કંઈ કરવામાં સાવધાન રહ્યા કે ન રહ્યા આપણને લાગે ખોટું કરતા તો નથી, ખોટું વિચારવામાં શું વાંધો, ખોટું કર્યું એના કરતાં પણ 100 ગણો પ્રભાવ મન ઉપર એનો પડે છે કે જે આપણે વિચાર્યું. ઘણીવાર આપણને લાગે ને ખોટું કરતા તો નથી, ખોટું વિચારવામાં શું વાંધો, પણ ખોટા વિચારનો આપણા મન ઉપર 100 ગણો વધારે પ્રભાવ પડે છે. આપણે જે પણ કંઈ આ દુનિયામાં છીએ ને આપણા વિચારોને કારણે, આપણા વિચારોની અંદર એક ઉર્જા હોય છે, આપણા વિચારોની અંદર એક ક્રાંતિ હોય છે, અને જે પ્રકારનું સ્મરણ આપણું મન કરે છે આપણી ગતિ પણ એ દિશામાં થવા લાગે. હું ઘણીવાર મારા પ્રવચનોમાં એક દ્રષ્ટાંત આપતો હોઉં છું કે આ સ્મરણનો કેવો પ્રભાવ અને મનની કેવી શક્તિ કે મન જેનું પણ સ્મરણ કરે એનું આકાર ધારણ કરી લે. એક ખેડૂત ખેતરમાં ચાલતો ચાલતો જતો હતો અને પાછળથી એક ઉંદરે આવીને એને બટકું ભર્યું.
કોને બેડકું ભર્યું? ઉંદરે. પણ જ્યાં એને પાછા વળીને જોયું તો ઉંદર તો ચાલ્યો ગયો હતો, પણ એને બ્લેક કોબરા જોયો. હવે એને બટકું કોણે ભર્યું હતું? ઉંદરે. એને જોયું કોને? બ્લેક કોબરાને. અને એને વિચાર કર્યો, આ તો બ્લેક કોબરા છે, અને ચોક્કસ મને ડંખ આ બ્લેક કોબરાએ જ આપ્યો છે, અને આ નાગે મને ડંખ આપ્યો છે, એટલે આ તો ઝેરી છે, અને આના ઝેર મારા શરીરમાં ગયું એટલે હું હવે બચી જ ન શકું, હવે હું જીવિત ન શકું. અને કહેવાય કે એને બટકું ભર્યું હતું પહેલાં ઉંદરે, પણ એણે જોયું પહેલાં નાગને, અને એના મને સ્મરણ કર્યું પહેલાં કોબરાનું, અને એટલું બધું સ્મરણ કર્યું કે આ કોબરા મને કાટી ગયો, આ આને ડંખ માર્યો, હવે હું ગયો, હવે હું ન જીવી શકું, હવે બચી જશ નહીં. અને એમ કહેવાય કે આ મનની શક્તિ તમે અનુભવ કરજો. જ્યારે મને પેલા કોબરાનું સ્મરણ કર્યું, અને એટલું બધું સ્મરણ કર્યું કે થોડા કલાકોની અંદર એનું આખું શરીર બ્લુ પડવા લાગ્યું. જેને કોબરાએ ડંખ માર્યો હોય એવી રીતે એનું આખું શરીર વાદળી પડવા લાગ્યું. અને સૌથી આશ્ચર્યની વાત એ કે એ મરી ગયો. કાટ્યો હતો ઉંદર, પણ એનું મન સ્મરણ કરી રહ્યું છે કોબરાનું. અને જ્યારે મરી ગયો અને એનું પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું, ત્યારે આશ્ચર્યની વાત એ કે એના પોસ્ટમોર્ટમમાં કોબરાનું વિષ અંદરથી મળ્યું. વિચાર કરો આ મનની શક્તિ કેવી, કે જ્યારે આ મન સાપનું ચિંતન કરે તો સાપનું વિષ બનાવી શકે છે, એ જ મન જો પ્રભુનું ચિંતન કરે તો પ્રભુનું અમૃત ન બનાવી શકે. આ મનની અંદર બંને શક્તિઓ છે, એ વિષને પણ પ્રગટાવી શકે અને અમૃતને પણ પ્રગટાવી શકે. તમે શું પ્રગટાવો છો એ તમારી ચોઈસ છે. જે મન વિષને બનાવી શકે એ જ મન અમૃતને પણ બનાવી શકે. તો જીવનમાં આપણું સ્મરણ ક્યાં જઈ રહ્યું છે, સ્મરણની દિશા ક્યાં જઈ રહી છે, એના માટે બહુ સાવધાન રહેજો. કારણ કે સ્મરણ ગીતાજીમાં આગળ આવશે, ધ્યાયતો વિષયાન પુંસઃ સંગસ્તેષુ જાયતે સંગા સંજાયતે કામાત કામાત ક્રોધો બિજાયતે. વર્ણન ગીતાજીમાં તમે શ્રવણ કરશો કે જેનું આપણને લાગે ખોટું કરતા નથી, ખોટું વિચારવામાં શું વાંધો, અને જે દિવસે એક વિચાર આવ્યો એ વિચાર ક્યારે આપણી આશક્તિ બની જશે આપણે જાણતા પણ નથી. અને એટલા માટે અહીંયા કહી દીધું કે સ્મરણ કોનું કરવું, બોલે અમૃતનું સ્મરણ કરવું. અને પ્રભુનું સ્મરણ કેવી રીતે કરવું અહીંયા બતાવે છે કે નટવર છબી નંદલાલની એવું ચિંતન કરે ચિતમાં. અમારા પ્રભુનું નટવર સ્વરૂપ કેવા સુંદર, મોરપંખ ધરેલો છે, સુંદર કણિકાના પુષ્પો છે આપના, અને કેવું સુંદર સ્વરૂપ, એવા પ્રભુનું ચિંતન કરવું. મોર મુગુટ શિર તિલક કુંડળ નક વેસર ચિબુક સોહાય. પ્રભુના સ્વરૂપનું ચિંતન, પ્રભુના સ્વરૂપનું ધ્યાન કરવાનું આપણને બતાવે છે. અને કહે સોહે કૌસ્તુભ મુક્તા વનમાલા. પ્રભુની છબી કેવી છે? મોર મુગુટ છે, શિર તિલક કુંડળ નકવેસર ચિબુક. અને કહે સોહે કૌસ્તુભ મુક્તાવનમાં, પ્રભુના હૃદયમાં કૌસ્તુભ મણી છે, સુંદર મોતીઓની માળા પણ પ્રભુએ ધરી છે, સુંદર કિંકણી ધરી છે, અને હાથમાં વાંસુરી છે, પિતાંબર ધર્યું છે, સુંદર મેખલા ધરી છે, અને નખશિક્ષુ છબી આવી સુંદર, કે જેનું મન આ સ્વરૂપનું ચિંતન કરીએ તો ક્યારે મનમાં પ્રભુ ઉતરી જાય ખબર પણ ન પડે. તો આપણને લાગે કે આવા પ્રભુના દર્શન કરવા હોય, આવા પ્રભુને પામવા હોય તો આવા પ્રભુની પાસે જવાય કેવી રીતે? પ્રભુનું એડ્રેસ ખરું કે પ્રભુ ક્યાં રહે છે આવા, અને પ્રભુ ક્યાં રહે છે એ ખબર પડે તો આપણે પ્રભુ પાસે જઈ શકીએ અને પ્રભુનું ચિંતન કરી શકીએ. તો જો દયારામ ભાઈએ જ એ પ્રભુનું આપણને એડ્રેસ બતાવ્યું. કદાચ તીર્થોમાં જઈએ પ્રભુ મળે ના મળે, ચાહે યાત્રાઓમાં જઈએ પ્રભુ મળે કે ન મળે, એવું કોઈ પરમનન્ટ એડ્રેસ છે કે જ્યાં પ્રભુ સદા રહેતા હોય? તો દયારામ ભાઈ કે હા, એ એડ્રેસ છે જ્યાં પ્રભુ સદા રહે છે. તો બોલે પ્રભુ ક્યાં રહે છે? તો દયારામ ભાઈએ કહ્યું નિશ્ચયના મહેલમાં વસે મારો વાલમો. દયારામ ભાઈ આ પ્રભુ ક્યાં રહે છે એ બતાવે છે, અને પ્રભુ પાસે જવું હોય તો કેવી રીતે જવાય એનો આખો રસ્તો, આખો એડ્રેસ પણ આપણને આ દોડની અંદર દયારામભાઈ આપે છે. તો આપણે શ્રવણ કરીએ અને જોડે જોડે એને ડીકોડ પણ કરીએ કે આ એડ્રેસ કયું આપે છે આપણને, અને કઈ રીતે પ્રભુની પાસે જવાય. અને વર્ણન કરતા કહે
बाल मऊ बसे ब्रज लाड़ी लो बसे माँ बाल मऊ बसे ब्रज लाड़ी लो निश्चय न मेल माँ बसे मारो बाल मऊ निश्चय न मेल माँ बसे मारो बाल मऊ बसे मारो बाल मऊ बसे ब्रज लाड़ी लो जेरे जाए ते जाखी पावे हो जीरे निश्चय न मेल माँ बसे मारो बाल मऊ निश्चय न मेल माँ बसे मारो बाल मऊ निश्चय न मेल माँ बसे मारो बाल मऊ। जयराम भाई कहे छे प्रभु बीजा कोई स्थानों में नहीं प्रभु त्याय नहीं प्रभु त्याय नहीं प्रभु रहे छे क्या बोले भक्त नो निश्चय के हूँ मारा प्रभु नो अने प्रभु मारा आज निश्चय भक्त करे छे ने के हूँ मात्र मारा प्रभु नो ज छु प्रभु सिवाय कोई नो नथी आ भक्त नो निश्चय एज आ महल छे अने ए निश्चय रूपी महल नी अंदर एना प्रभु आवीने वसे छे अने ए प्रभु पासे जवू होय तो केवी रीते जवाय एनो उपाय बतावे छे। भूल्या भमे ते बीजा सदन मा शोधे भूल्या भमे ते बीजा सदन मा शोधे हरि नाम रे के ठामे हो जीने निश्चय न मेल मा बसे मारो बाल मऊ निश्चय न मेल मा बसे मारो मारा प्रभु तो निश्चय ना महल मा वसे छे जेने हजी स्वीकार्यु नथी के हूँ प्रभु नो जेने हजी ए मान्यु नथी के प्रभु मारा अने जेने आ निश्चय ज कर्यो नथी ए गम्मे तेवा तीर्थों मा भटके गम्मे तेवी यात्राओ करे पण कहू ने के भूला भले भमे ते बीजा सदन मा शोधता हरी ना मळे एके ठामे जो जी रे जेने आ निश्चय नथी कर्यो जेना मन मा ए दृढ़ धारणा नथी आवी के मारा प्रभु मारा जे हूँ मारा प्रभु नो ज छु ए गम्मे ते फरे ए पामी ना सके तो कहे के प्रभु ने पामवा होय तो क्या जवू एनु एड्रेस छे क्यू नगर छे क्यू देश छे कई गली छे अने एड्रेस केवी रीते त्या पहुंची शकाय तो वे एड्रेस पण दयाराम भाई आपणने आपे छे ने कहे सत्संग देश मा भक्ति नगर छे सत्संग देश मा भक्ति नगर छे प्रेमनी पोळ पूछी जाजो हो जी सत्संग देश मा भक्ति नगर छे प्रेमनी पोळ पूछी जाजो हो जी वीर तप पोड़िया ने मणि मेले पैस जो वीर तप पोड़िया ने मणि मेले पैस जो सेवा सीढ़ी चढ़ी भेड़ा था जो हो जी रे निश्चय न मेल मा बसे मारो बाल मो निश्चय न मेल मा बसे मारो बाल मो जो आ प्रभु पासे जवू छे तो दयाराम भाई एनु एड्रेस पण आपे छे आपणा मनमां आवे ने के कोई क्या रहे छे जाणवू छे तो पहेला जाणीए देश कयो नगर कयो त्यां जवू होय तो गली कई तो दयाराम भाई परिचय आप्यो के सत्संग देशमां भक्ति नगर छे देश कयो छे तमे हमणां बैठा छो कया देशमां बैठा छो सत्संग देशमां भक्ति नामनुं नगर छे अने सत्संग देशमां भक्ति नगर छे अने भक्ति रूपी नगर होय कदाच नगर मळी जाय तो नगर पासे जवाना रस्ता घणा बधा होय के ना होय हा के ना तो पाड़ो संभळायो नी मने हा सत्संग देश भक्ति नगर अने ए नगर मां जवाना रस्ता अनेक होय तेमा कई गली के कई पोळ पूछवानी तो कहे सत्संग देश मां भक्ति नगर छे प्रेमनी पोळ पूछी जाजो हो जी रे એ સત્સંગ રૂપી દેશની અંદર જે ભક્તિ રૂપી નગર વસેલું છે અને ત્યાં પહોંચવું છે તેમાં જવાવાળી પોળ ઘણી બધી છે એક લૌકિક કામનાની પોળ છે એક ડિમાન્ડની પોળ છે એક લૌકિક અપેક્ષાઓની પોળ છે અને એમાં જ એક પ્રેમની પોળ પણ છે
અને કહે કે પ્રેમની પોળ મળી તો પહોંચશો અને લૌકિક અપેક્ષાઓની પોળમાં આવી ગયા તો આમને આમ ફરતા રહેશો, કારણ કે ત્યાં વળશો, પાછું વનવે મળશે, પાછું આમ બળાવશે, ત્યાં કોઈ રોકશે, પાર્કિંગ નહીં મળે, આ બધું થવાનું. અને એટલા માટે પ્રેમની પોળ પૂછી જાજો હું જીરે. ચલો, સત્સંગ દેશ મળ્યો, ભક્તિ નગર મળ્યું, પ્રેમની પોળ પણ મળી, તો પણ કહે છે પ્રેમની પોળ પૂછી જાજો હું જીરે. અને જ્યારે પ્રેમની પોળ મળશે અને એમાં આગળ જશો ને તો એમાં બે દ્વારપાલ મળશે, બે પોળિયા મળશે. અને બે દ્વારપાલ કયા? વિરહ અને તાપ. કયા કયા બે દ્વારપાલ? અને જો આ બે દ્વારપાલ મળ્યા તો પછી તમારી એન્ટ્રી થશે. ભલે પ્રેમની પોળ મળી ગઈ છે, પ્રેમની પોળમાં આવી ગયા, પણ હજી અંદર પ્રભુનો વિરહ તાપ રૂપી બે પોળિયા મળ્યા નથી. હજી હૃદયમાં પ્રભુનો તાપ અને પ્રભુનો વિરહ પ્રગટ્યો નથી. તો માનો ગલીમાં આવ્યા, પણ જે બે દ્વારપાલ હતા એ મળ્યા નથી. અને મળ્યા નથી તો એન્ટ્રી કેવી રીતે મળે? માટે કહું, સત્સંગ દેશમાં ભક્તિ નગર છે, પ્રેમની પોળ પૂછી જાજો જીરે. અને વિરહ તાપ પોળિયાને મળી મોહલે પેસજોરી. અને વિરહ તાપ રૂપી પોળિયા જ્યારે મળશે ને ત્યારે તમને કહેશે કે જુઓ, હવે તમારે પ્રભુની પાસે જવું છે. પ્રભુની પાસે તમે આવી ગયા છો અને પ્રભુ સુધી પહોંચવું છે તો આ સીડીઓ ચડવી પડશે. બોલે, આ સીડી કઈ છે? બોલે, ભગવત સેવાની સીડી. કઈ છે? આખી વસ્તુ વિચાર કરજો. સત્સંગમાં આપણે ક્યારેક આવ્યા, સત્સંગમાં આવીને હૃદયમાં ભાવ જાગ્યો, એટલે સત્સંગ દેશ મળ્યું, ભાવનું ભક્તિ નગર મળ્યું, અને એમાં પ્રેમની પોળ મળી, એટલે શું? કોઈ ભગવદીઓનો સંગ મળ્યો. અને જ્યારે વિરહ અને તાપ એ સત્સંગથી આપણા મનમાં જાગ્યો તો વિરહ તાપ પોળિયાએ શું કહ્યું? તને હું દ્વાર ઉપર તો લઈ આવ્યો છું, પણ જ્યાં સુધી આ સેવાની સીડી ચડીશ નહીં ત્યાં સુધી પ્રભુની પાસે પહોંચી નહીં શકે. અને જ્યારે ભગવત સેવા આપણે પોતે કરવા લાગીએ તો માનો આ સીડીઓ પણ મળી, અને સીડીઓ પણ આપણે ચડી રહ્યા છીએ. અને સેવા સીડી ચડી ભેળા થાજો હોજી રે. જ્યાં સુધી આ સેવા સીડી ચડશો નહીં, પ્રભુના ભેળા નહીં થવાય. અને ભેળા થવું છે તો આ સીડી ચડવી પડશે. અને આગળ વર્ણન કરતા દયારામભાઈ કહે, દીને તારા પાત્રમાં મન મૂકીને, દીને તારા પાત્રમાં મન મૂકીને, ભેટ ભગવંત જીને ધરજો હો, ભેટ ભગવંત જીને ધરજો. હું ભાવ કું ભાવ ન્યોછાવર કરીને, હું ભાવ કું ભાવ ન્યોછાવર કરીને, ગિરિધર બર તમે બરજો હો જીને. નિશ્ચય ના મેલ માં વસે મારો વાલવો, નિશ્ચય ના મેલ માં વસે મારો વાલવો. હવે જો દેશ આપણને મળ્યો, દેશ કયો છે? પ્રભુનું એડ્રેસ કીધું, તેમાં નેશનલ કોડ કયો લાગશે? હા, સત્સંગ, સત્સંગ દેશ. અને એમાં વચ્ચે નગર કયું? ભક્તિનગર. ગલી કઈ? પ્રેમની પોળ. પછી બીજે બે પોળિયા મળશે એ કોણ? દ્વારપાલ મળશે કોણ? પછી આપણને જે સીડી ચડવાની કીધી એ સીડી કઈ? સત્સંગ સેવારૂપી સીડી, ભગવત સેવારૂપી સીડી ચડીએ તો ભેળા થજો જ રે, પ્રભુ મળશે. અને પ્રભુ જ્યારે મળશે તો પ્રભુને આપણે ભેટ શું ધરીશું? જ્યારે પ્રભુ સામે ઊભા છે તો પ્રભુને આપણે શું ભેટ ધરીશું? તો દયારામભાઈ કહે, પ્રભુને ભેટ ધરવું છે તો શું ધરશો? તો કહે, દીનતાના પાત્રમાં મન મણી મૂકી અને ભેટ ભગવંતજીને ધરજો. પાત્ર કયું લેજો? એ ભાવ ક્યાંક ન આવી જાય કે આ સીડી હું ચડીને આવ્યો છું. એ ભાવ ક્યાંક ન આવી જાય કે હું મારા સાધનથી અને મારા પ્રયત્નથી આપના સુધી આવ્યો છું. જ્યાં સુધી પોતાના સાધન અને પોતાનું સામર્થ્ય દેખાશે એની કૃપાના રેન્જમાં નહીં આવો, પણ જ્યારે પોતાની અસાધનતા અને માત્ર એની કૃપા દેખાશે ત્યારે એની આ રેન્જમાં આવી જશો. અને રેન્જમાં આવશો ત્યારે દીનતાના પાત્રમાં શું મૂકશો? મન મણી મૂકી અને ભેટ ભગવંતજીને ધરજો. દીનતાનું પાત્ર મનરૂપી મણી અને ભેટ ભગવંતજીને ધરજો રે. અને કહે,
કે પછી ભેટ ધરીને પછી નોછાવર પણ કરવાની હોય કે ના હોય, તો કે નોછાવર કઈ કરવાનું, તો કે હું ભાવ પું ભાવ નોછાવર કરીને, આ હું છું અને આ મારું છે, આ હું અને આ મારું, આ બંને ભાવ જ્યાં સુધી હશે ત્યાં સુધી પ્રભુ આપણને વરસે નહીં. અને કહેવાય જ્યારે મનરૂપી મણી દીનતાના પાત્રમાં પધરાવી પ્રભુને અર્પણ કર્યું અને આ હું ભાવ અને પું ભાવ બંને નોછાવર કરીશું, ત્યારે શ્રી ગિરધર વરને વરજો રે, ત્યારે આ ગિરધર વર આપણને વરસે, ત્યારે આ પ્રભુ આપણને પોતાના કરશે. અને છેલ્લે કહે રે મંડાણનો મૂળ હરિ ઈચ્છાએ, રે મંડાણનો મૂળ હરિ ઈચ્છા, કૃપા વિના સિદ્ધિ ન થાય હો જી, કૃપા વિના સિદ્ધિ ન થાય હો જી, વલ્લભ ચરણ થકી પડે સૌ સનુ, ચરણ થકી પડે સહુ સહેલું, વલ્લભ શરણ થકી પડે સહુ સહેલું, દેવી જન પ્રતિ નયો જાય હો જી રે, નિશ્ચય ના મેલે માં બસે મારો વાલમો, નિશ્ચય ના મેલે માં બસે મારો વાલમો, વસે મારો વાલમો, વસે વ્રજલાડીનો વસે મારો વાલમો, વસે વ્રજલાડીનો, જેરે જાય તે જાખી પામે હો જીરે, નિશ્ચય ના મેલમાં વસે મારો વાલમો, વસે મારો વાલમો, વસે નિશ્ચયના મેલમાં વસે મારો વાલમો. અને બધું વર્ણન કરીને દયારામભાઈ કરે છે કે એ રે મંડાણનું મૂળ હરિ ઈચ્છા. એ તો પ્રભુ જે જીવોને પોતાની પાસે બોલાવા માંગતા હોય એને એ નગર મળે, એને એ દેશ મળે, એને પ્રેમની પોળ મળે, એને માર્ગ બતાવવાવાળા વિરહતા પોડિયા મળે, એને ભગવત સેવાની સીડી મળે, પ્રભુની સન્મુખ પહોંચ્યા તો પણ યદિ કૃપા નથી તો ત્યાં જે મન મણી અર્પણ કરવાનું છે એની જગ્યાએ પ્રભુથી કંઈક માંગીને પાછા આવી જઈએ. જ્યાં અર્પણ કરવા ગયા છીએ ત્યાં પ્રભુથી કંઈક ડિમાન્ડ કરીને પાછા આવી જઈએ અને કોરે કોરા રહીએ. અને માટે કહ્યું કે એ રે મંડાણનું મૂળ હરિ ઈચ્છા, કૃપા વિના સિદ્ધિ ન થાય ઓજી રે, શ્રી વલ્લભ શરણ થકી સૌ પડે સહેલું, દેવી જન પ્રત્યે દયા ગાય રે. અને એટલા માટે દયારામભાઈ કહે છે કે જ્યારે શ્રી વલ્લભની કૃપા થાય ત્યારે આ માર્ગ મળે, આ રસ્તો મળે અને ત્યાં આગળ પહોંચાય. અને એ જ વસ્તુ અહીંયા કહી રહ્યા છે કે જ્યારે એ સ્મરણ થાય અને એ સ્મરણ પ્રભુનું થાય ત્યારે એ વસ્તુ સિદ્ધિ આપણને પ્રાપ્તિ થાય. એ સ્મરણનો મહિમા બતાવીને આગળ 20માં ચંદ્રાવળાની અંદર એ જ વસ્તુને આગળ વધારી પ્રભુના શ્રીઅંગનું વર્ણન તો કર્યું, હવે પ્રભુના ચરણારવિંદનું સ્મરણ કેવી રીતે કરવું એનો પ્રકાર આપણને બતાવે છે અને કહે છે, સોળ ચિહ્ન પદ પંકજે દક્ષિણે નવ વામે સ્વસ્તિક અષ્ટકોણ જંબુ ફળ યવ પવિ ધ્વજ ઉર્ધ્વરેખા ખ્યાતે અંકુશ અંબુજ મચ્છવ્યોમ કળશ ઇન્દ્રધનુ ને અર્ધ સોમ ત્રિકોણ ગોપદ ષટ્દશ ધ્યાન નિત્ય કરે
निर्भय पद द्वार से वो श्री चिन्ह पद पंकजे आगर स्वस्तिक अष्टकोण जंबू फल आगर ख्याते अंकुश अंबुज मच्छव्योम आगर कलश इंद्र दानु ने अर्ध सोम त्रिकोण गोपद षड दश ध्यान नित्य करे निर्भय पद दान से वो श्री कृष्ण कृपाण से वो श्री कृष्ण कृपा से वो श्री कृष्ण कृपाण से वो श्री कृष्ण कृपाण से वो श्री कृष्ण कृपाण 20मा चंद्रावड़ा नी अंदर प्रभु ना चरणार विंद नो ध्यान કેવી રીતે કરવું હું ઘણીવાર મારા પ્રવચનોની અંદર કહેતો હોઉં છું કે જેમ બહાર બહુ જ ગરમી હોય ને બહુ તડકો હોય બહુ તાપ હોય તમે ચાલતા ચાલતા જતા હોય અને તાપથી બચવું હોય તો તમે શું કરો શું કરો જરા મોટેથી બોલો સંભળાય મને પણ શું કરો છાયામાં જતા રહો યાની શેડ ગોતી લો બરાબર જેવી રીતે આપણે જતા હોઈએ ને બહુ ગરમી હોય ને બહુ તાપ હોય અને એનાથી બચવું હોય તો આપણે ક્યાંક શેડ હોય ને શેડની નીચે જતા રહીએ કે જેથી તાપ ન પડે અને એ જ રીતે તમે ક્યાંક જતા હો અને બહુ વરસાદ આવે તો શું કરો હા વરસાદથી બચવું હોય તો કોઈ શેડ નીચે આવી જઈએ ને આપણે અને એ જ રીતે અહીંયા આપણને દયારામભાઈ કહે છે કે યદી તાપથી બચવું હોય તો પણ આપણે શેડ ગોતી લઈએ યદી પલળતા બચવું હોય તો પણ આપણે શેડ ગોતી લઈએ એ જ રીતે જીવનમાં જ્યારે વિપત્તિ આવે જીવનમાં જ્યારે કષ્ટ આવે જ્યારે જીવનમાં સંકટ આવે ત્યારે શું પ્રભુના ચરણરૂપી શેડની નીચે જતા આપણને આવડે છે પ્રભુના ચરણરૂપી શેડનો આધાર સહારો કઈ રીતે લેવો એનો ઉપાય આપણને આ 20મા ચંદ્રાવડાની અંદર બતાવે છે કે પ્રભુના આ બંને ચરણારવિંદના જે ચિહ્નો છે એ ચિહ્નોનું જ્યારે આપણે વારે વારે સ્મરણ કરીએ અને ચિંતન કરીએ તો આપણે ઠાકોરજીના ચરણોના છત્ર નીચે આવી જઈએ અને ચરણોના છત્ર નીચે આવી જઈએ પછી કોઈ પણ વિપત્તિ કે કોઈ પણ કષ્ટ માણસને વિચલિત કરી શકતું નથી અને પ્રભુના ચરણ કેવા છે જેમાં કુલ 16 ચિહ્નો છે કેટલા 16 ચિહ્ન પદ પંકજે દક્ષિણે 9 વામે 7 દક્ષિણ એટલે કે જમણા ચરણમાં કેટલા ચિહ્નો છે 9 અને વામ ચરણમાં 7 મળીને કેટલા થયા 16 બહુ સરસ તો અહીંયા કહ્યું કે કયા કયા ચિહ્નો છે તો ચિહ્નનું વર્ણન કરતા પ્રભુના માટે કહે કે જુઓ પ્રભુ આ સ્વસ્તિક ચિહ્ન પણ છે અને સ્વસ્તિકનું ચિંતન આપણે કરીએ તો બધી દિશાઓમાં એ જીવનો વિજય થાય કહેવાય અષ્ટકોણ છે જંબુ ફળ છે યવ છે પવી છે ધ્વજ છે ઉર્ધ્વરેખા છે અંકુશ જેને એમ લાગતું હોય ને મારો મન બહુ ચંચળ છે ને મન સ્થિર થતો નથી તો જેમ મદમત્ત ગજરાજ હોય અને જે હાથી હોય કે જે કોઈના કંટ્રોલમાં ના આવે એની ઉપર બેસેલો મહાવત છે એ નાનકડો અંકુશ એના હાથમાં રાખે અને અંકુશ જ્યારે હાથીના મસ્તક ઉપર મૂકે તો એ મદમત્ત ગજરાજ પણ કંટ્રોલમાં આવી જાય અને કહે કે જેને એમ લાગતું હોય કે એનું મન વશ થતું નથી એનું મન વિચલિત થાય છે તો પ્રભુના ચરણોમાં રહેલા આ અંકુશના ચિહ્નનું વારે વારે સ્મરણ કરવું
અને અંકુશનું ચિહ્નનું સ્મરણ કરીએ તો આપણા મનનો નિગ્રહ થાય છે. અંબુજ, મચ્છ, વ્યોમ, કળશ, ઇન્દ્રધનુષ, ચંદ્ર, ત્રિકોણ, ગોપદ આ બધા પ્રભુના ચરણોમાં રહેલા ચિહ્નો છે. અને આ પ્રભુના ચરણ કેવા છે જેના માટે ગોપીઓ પણ કહે છે ને કે ધ્યેય માપદી. આ ચરણ કયા છે કે વિપત્તિના સમયમાં જે પણ આ ચરણોનું ધ્યાન ધરે છે, કષ્ટના સમયમાં જે પણ આ ચરણોનું ધ્યાન ધરે છે, આ ચરણ એના કાર્યોની સિદ્ધિ કરે છે, આ ચરણ એના મનોરથોને પૂર્ણ કરે છે. આ વિપત્તિના સમયમાં આ ચરણારવિંદનું ચિંતન એ જીવની રક્ષા કરે છે. માટે આ ચરણારવિંદમાં નિત્ય આપણું ચિત્ત રહે, પ્રભુના ચરણોમાં નિત્ય આપણું મન કેવી રીતે રહે કે જ્યારે પ્રભુના ચરણારવિંદના ચિહ્નોનું નિત્ય આપણે સ્મરણ કરતા રહીએ, એ વાત અહીંયા 20માં ચંદ્રાળાની અંદર શ્રવણ કરી. આગળ 21માં ચંદ્રાળાનું વર્ણન કરે છે અને વર્ણન કરતા કહે છે, જેમ નટ દ્રગ દોરમાં પનિહારી રમાય, ચિત પરસ્પર ચારનું વળગ્યું રહે ત્યાનું ધ્યાન, ત્યાં તેમ ચિત્ત પ્રભુમાં નિત્ય દેવું, ત્યાં તેમ ચિત્ત પ્રભુમાં નિત્ય દેવું, સંસારમાં સાક્ષીવત રહેવું, સંસારમાં સાક્ષીવત રહેવું, જગત જાણે કે એ છે જંજાળી, જગત જાણે કે એ છે જંજાળી, રાખે હૃદય ત્રિકમ સુતાળી, રાખે હૃદય ત્રિકમ સુતાળી, સેવો શ્રી કૃષ્ણ કૃપાળુ, સેવો શ્રી કૃષ્ણ. આ ખાસ બધા કાજો જીવન જીવાની કળા આ ચંદ્રવાળાની અંદર છે. એક સાથે જેમ નટ દ્રગ દોરમાં, આગળ ચિત્ત પરસ્પર જારનું ત્યાં તેમ ચિત્ત પ્રભુમાં નિત્ય દેવું, આગળ સારમાં સાક્ષી જગત જાણે કે છે જંજાળી, રાખે હૃદય ત્રિકમ શ્રોતાળી, સેવો શ્રી કૃષ્ણ કૃપા, સેવો શ્રી કૃષ્ણ કૃપા, સેવો શ્રી કૃષ્ણ કૃપાળ, સેવો શ્રી કૃષ્ણ કૃપાળ, સેવો કૃપા. જો આ જગતમાં અને સંસારમાં આનંદથી રહેવું હોય તો કેવી રીતે રહેવાય એનો એક સિક્રેટ અને એનો જીવન જીવવાની રીતિ આ ચંદ્રાવડાની અંદર આપણને દયારામભાઈ શીખવે છે. બોલે આ જગતમાં જ્યારે આપણું મન વિચલિત થાય ત્યારે આપણે દુઃખી થઈએ છીએ કે નહીં, હા કે ના? તો પાડો. એક જ પરિસ્થિતિ જો માણસને દુઃખી કરતી હોય તો એક જ પરિસ્થિતિની અંદર બીજો આનંદમાં હોય છે કે નહીં, હા કે ના? તો પાડો. પરિસ્થિતિ માણસને દુઃખી કરે છે કે મનસ્થિતિ?
जो परिस्थिति दुखी करती हो तो एकज परिस्थिति में बीजो मणस सुखी केम हो सके। बीजो मणस हवे कोविड काल में जो केटलाक लोको रड़ता था ने टेन्शन में था एज टाइम में केटलाक लोको परिवार साथे बहु आनंद करता था के ना था आगे ना तो पाड़ो केटलाक फरियाद करता था ने केटलाक सरस नवसर्जन करता था केटलाक कम्प्लेन करता था ने रोता था ने केटलाक लोको ऑनलाइन नवो नवो कंईक लर्न करता था। एक ज परिस्थिति छे तो परिस्थिति में आपणे केवी रीते रिएक्ट करीए छे ए परिस्थिति नी अंदर आपणी मनस्थिति ने केवी राखीए छे एना हिसाबे माणस सुखी ने दुखी होय छे। तो माणस दुखी परिस्थिति ने हिसाबे नहीं पण मनस्थिति ने हिसाबे होय छे पण वाक काढे छे कोनो? बहु सरस एक स्वरमां जवाब केवी रीते आपो छो बधा? आम आटलो फरक ने दुखी होय छे मनस्थिति थी અને કારણ અને દોષ આપે છે પરિસ્થિતિને કારણે। તો અહીંયા કહે છે કે આ જગતમાં રહેવું છે તો કેવી રીતે રહેવાનું? તો કહ્યું જેમ નટ જગ દોરમાં પનિહારની બેડામાં હે। તો આ જગતમાં રહો તો કેવી રીતે રહો કે જેમ પેલો નટ તમે જોયો હશે પેલા ગામોની અંદર નહીં પેલા ખેલ કરવા આવતા દોરી આમથી આમ બાંધે પેલો માણસ હાથમાં લાકડી લઈને દોરી ઉપર ચાલે અને બધા જોતા હોય લોકો બૂમ પાડતા હોય ત્યાં ઢોલી ઢોલ વગાડતો હોય કેટલાક લોકો પૈસા નાખતા હોય કેટલાક લોકો ચીસો પાડતા હોય કેટલાક લોકો ફોટા લેતા હોય કેટલાક લોકો કૂદા કૂદ કરતા હોય પણ પેલો દોરી પર ચારવાવાળો નટ છે એનું ધ્યાન ક્યાં હોય? હા કેટલાક લોકો એને અપશબ્દો બોલતા હોય અને કેટલાક લોકો એની પ્રશંસા કરતા હોય પણ એનું લક્ષ્ય ક્યાં છે? દોરી ઉપર। જો પ્રશંસા કરવાવાળાને એ થેન્ક્સ કહેવા જાય યા નિંદા કરવાવાળાને જવાબ આપવા જાય તો એ ક્યારે પણ દોરીથી પાર જશે? હા આપણે ક્યાં ચૂકી જઈએ છે? આ સંસારની દોરી ઉપર ચાલીએ છે તો ખરા, લક્ષ છે આ દોરીમાંથી હેમ ખેમ પાર જવું, પણ એ વખતે નિંદા કરે છે એને વળતો જવાબ આપવામાં બિઝી થઈ જઈએ છે અને પ્રશંસા કરે છે એને થેન્ક્સ કહેવામાં બિઝી એવા થઈ જઈએ છે કે જે આપણો ચાલવાનો બેલેન્સ છે ને એ બેલેન્સને જ ખોઈ બેસીએ છીએ। તો સૌથી પહેલા બતાવ્યું કે આ જગતમાં આનંદથી રહેવું છે તો આનંદથી કઈ રીતે રહેવાય? કે જેમ નટનું ધ્યાન પેલા દોરી ઉપર છે અને દોરી ઉપર છે એટલે કેટલા લોકો શોર કરતા હોય કે ન કરતા હોય, અનનેસેસરી અવાજ કરતા હોય કે ન કરતા હોય? તમે ઠાકોરજીની સેવામાં બેઠા હો ત્યારે આપણું ચિત્ત કેવું છે? કે ઠાકોરજીની સેવામાં છીએ, પ્રભુની સન્મુખ છીએ, પણ પ્રભુની વાણી સિવાય આખા ઘરમાં કોણ શું બોલે છે ને શું વાતો કરે છે એ આપણને સંભળાય છે એટલે પ્રભુની વેણું સંભળાતી। પાછા કહીએ પ્રભુ પહેલાં તો આ બાંસરી વગાડતા હવે કેમ વગાડતા નથી? પ્રભુ કહે હું તો રોજ વગાડું છું પણ આ જગતનો ઘોંઘાટ સાંભળવાનું બંધ કરે તો તને મારી વેણું સંભળાય। ઠાકોરજીની સેવામાં જ્યારે આપણે હોઈએ તો સેવાથી અતિરિક્ત બીજું કંઈ સંભળાવવું જોઈએ? પણ આપણને બધું સંભળાય છે કે નહીં? કદાચ હોલમાં બેઠો હોય એને ન સંભળાય પણ સેવાના રૂમમાં હોય હજુ કોઈ ડોરબેલ મારી જોજે કોઈ આવ્યું છે, હા થાય છે કે નહીં? એ ટાઈમે આપણને બધું સંભળાય છે, બધું દેખાય છે સિવાય ઠાકોરજી। તો અહીંયા કહ્યું કે જગતમાં રહેવું છે તો કેવી રીતે ચિત્તને એકાગ્ર રાખવું? કે જેમ નટ દગ દગ દોરમાં, જેવી રીતે પેલા નટનું ધ્યાન પેલી દોરીમાં હોય એ વખતે જુઓ આ તમાશો જોતા હોય ને ત્યારે કેટલાક લોકો જોર જોરથી ઢોલ વગાડતા હોય। હવે આપણે જ્યારે પ્રભુની સેવા કરતા હોય, માળા કરતા હોય, જરાક કોઈ અવાજ કરે અને આપણે કેવા ડિસ્ટ્રેક્ટ થઈ જઈએ છીએ, થાય છે કે નહીં? પણ જોર જોરથી ઢોલ વગાડતો હોય છે પણ પેલા નટનું ધ્યાન એનું લક્ષ્ય કેટલું બધું ક્લિયર હોય છે કે જો આસપાસના ઘોંઘાટમાં મેં મારા મનને જવા દીધું તો મારું મન આગળ જવા માટે સક્ષમ નહીં રહે અને મારું લક્ષ્ય। હું ઘણીવાર કહેતો હોઉં કે દુનિયાના કોમેન્ટ્સમાં આપણે એટલા અટવાઈ જઈએ છીએ। હું ઘણીવાર કહેતો હોઉં કે પેલું નાનકડું કૂતરું હતું, એણે વિચાર કર્યો કે મારે એક શહેરથી બીજા શહેરમાં જવું છે અને ત્યાં જવા માટે મને કેટલો ટાઈમ લાગશે? એણે કહ્યું કે જો બહુ સ્ટ્રેસ પણ મારે લેવું નથી, બહુ રિલેક્સ યાત્રા રાખવી છે। એણે નક્કી કર્યું કે ત્યાં જવું છે તો એ લગભગ જગ્યા 50 કિલોમીટર છે પણ મારે બહુ સ્ટ્રેસ લેવું નથી એટલે 15 કિલોમીટર હું ચાલીશ, પછી ત્યાં આ ગામ આવશે, ત્યાં હું આરામથી સૂઈ જઈશ, આરામ કરીશ, સવારે ફ્રેશ થઈને ફરી ચાલીશ, ફરી 15 કિલોમીટર, એમ કરતાં કરતાં હું 3 દિવસમાં પહેલાં ગામ પહોંચી જઈશ।
આવું એને પ્લાનિંગ કર્યું અને પ્લાનિંગ કરીને સવારે નીકળ્યો અને બરાબર 15 કિલોમીટર ચાલ્યો અને પેલું ગામ પણ આવી ગયું. હવે ગામ આવી ગયું અને નક્કી કર્યું હતું કે આ ગામમાં હું આરામ કરીશ ને બીજે દિવસે જઈશ. પણ જેવો આ ગામમાં ઘૂસ્યો એ ગામમાં જેટલાય લોકલ કૂતરાઓનું આખું ઝુંડ હતું એણે આની ઉપર અટેક કર્યો. આને ભસવા લાગ્યા અને કાઢવા માટે આવ્યા. આણે આખું પ્લાનિંગ કર્યું હતું કે આવી રીતે મને માહોલ મળશે, પણ એના પ્લાનિંગ પ્રમાણે આખી પરિસ્થિતિ અને આખું માહોલ અલગ અને બધા કૂતરાઓ એની ઉપર એટેક કરીને આવ્યા. તો આની પાસે 3 ચોઈસ હતી. કઈ કઈ 3 ચોઈસ? યા તો હું એમની સાથે ઝઘડો કરું, બીજું જ્યાંથી આવ્યો ત્યાં પાછો જાઉં, અને ત્રીજું આગળ જાઉં. તો આણે કહ્યું કે ના, એવું કરું, હવે આગળ જ જાઉં છું. એ આગળ જ્યાં રોકાવાનો હતો ત્યાં દોડ્યો. એણે કહ્યું કે જ્યાં બીજે દિવસે રોકાવાનો ત્યાં પહોંચું. બીજા 15 કિલોમીટર દોડ્યો અને જે ગામ આવ્યું એણે કહ્યું કે અહીંયા હું આરામ કરીશ. પણ ત્યાં પણ સેમ પરિસ્થિતિ, લોકલ કૂતરાઓનું ઝુંડ આવ્યું, એના ઉપર એટેક કર્યું. એણે કહ્યું 3 ઓપ્શન છે, યા આમની સાથે લડી અને એનર્જી અને ટાઈમ વેસ્ટ કરું, યા પછી ઊંધો જાઉં. ઊંધો જઈશ તો જેટલું આગળ આવ્યું એટલું પાછો જઈશ, પણ એટલું જ આગળ જાઉં તો મારા લક્ષ્ય તરફ જઈશ. અને એમ આગળ ગયો. તેમ કરતાં કરતાં 3 દિવસમાં જે યાત્રા કરવાનો હતો એ યાત્રા એણે 1 દિવસમાં પૂરી કરી લીધી. હવે જુઓ, આપણી સાથે પણ એવું થાય છે ઘણીવાર, આપણે બધું પ્લાનિંગ કરીને રાખેલું હોય પણ જ્યારે એ પરિસ્થિતિમાં આપણે આવીએ ત્યારે બધી સિચ્યુએશન આપણે વિચારેલી હોય એના કરતાં ઊંધી જ આવે, એવું થાય છે કે નહીં? હા કે ના તો પાડો. આપણે બધું પ્લાનિંગ કરીને રાખેલું હોય, બહુ વેલ પ્લાન્ડ હોય, પણ જ્યારે ત્યાં પહોંચીએ પરિસ્થિતિ બિલકુલ વિપરીત, અને એ વખતે 3 ઓપ્શન આપણી પાસે પણ હોય છે. યા તો આપણે એની સાથે લડીએ, ઝઘડો કરીએ, અને આ એકલો હતો, સામે આટલા બધા છે, જો લડ્યો હોત ઝઘડો કર્યો હોત તો ટાઈમ વેસ્ટ, એનર્જી વેસ્ટ, અને લડીને પણ જીતા એમ હતું નહીં. બીજું ઓપ્શન હતું કે જ્યાંથી આવ્યો ત્યાં પાછો જાઉં. હવે પાછા જવા માટે પણ એટલી જ મહેનત કરવી પડે, એટલી મહેનત જો આગળ જવામાં કરે તો મંઝિલ નજદીક આવે. તો એણે ત્રીજું ઓપ્શન નક્કી કર્યું, મારે આગળ જવું છે. અને એમ કરતાં કરતાં જે 3 દિવસમાં રસ્તો કપાય 1 દિવસમાં કાપી લીધો. પણ આ 3 ઓપ્શન જ્યારે આપણી સામે આવે છે ત્યારે આપણે આમાંથી કયું પસંદ કરીએ છીએ? 90% સામેવાળાને જવાબ આપવાનો. ટાઈમ વેસ્ટ, એનર્જી વેસ્ટ, અને છેલ્લે સરવાળો કન્ક્લુઝન શું? 0. અને એટલા માટે અહીંયા કહ્યું કે જ્યારે આ જગતરૂપી ડોરમાં ચાલતા હોઈએ તો અનનેસેસરી હર્ડલ કરવાવાળા, અનનેસેસરી લોકોને ટેન્શન, જો ઘણાનો સ્વભાવ જ આ હોય છે કે લોકોને સળી કરવી, શું હોય છે આપણી સાદી ભાષામાં કહીએ તો, કોઈ શાંતિથી રહેતો હોય ને બીજાને સહન ના થાય, ઘણાનો સ્વભાવ જ સળી કરવી, કંઈ ન હોય તોય કંઈક કરી જાય ઉત્પાદ. તો આ જગતમાં આવા લોકો રહેવાના જ છે, આપણે એડજસ્ટ કરવાનું છે. એમ નક્કી કરીને ચાલજો કે એવા સ્વભાવવાળો વ્યક્તિ પોતે ક્યારે પણ એડજસ્ટ કરવાનો નથી, એડજસ્ટ આપણે જ કરવું પડશે. માટે કહ્યું જેમ નટ દ્રગ દોરમાં, જેવી રીતે નટની દ્રષ્ટિ એનું ધ્યાન પેલી ડોરની અંદર હોય છે, અને પનિહારી બેડામાં, અને ગામડામાં પેલું જલ ભરીને આવતી પનિહારી જોઈ છે ને, એના માથા ઉપર જલથી ભરેલા 3 બેડા છે. એક બાળકને હાથમાં ઉચકેલું છે, એક હાથ બેડા ઉપર છે, અને જોડે એમની સખી ચાલી રહી છે, એની સાથે વાત પણ કરે છે, એની સાથે જવાબ પણ આપે છે, બાળક રડે છે, એને સાચવે છે પણ ખરા, અને ધ્યાન એનું ક્યાં છે? પેલા બેડા ઉપર. પરિસ્થિતિ જોજો, 3 માથા ઉપર ઘડા મૂકેલા છે, હાથમાં એક રડતું બાળકને તેડેલું છે, એક હાથથી ઘડા સાચવે છે, એક હાથથી બાળકને ઉચકીને રાખ્યો છે, આજુબાજુમાં 2 સખીઓ છે, એ પણ વાત કરી રહી છે, તેની વાત સાંભળતી જાય, વાતનો જવાબ આપતી જાય, આ સખી કંઈક પૂછે એને સાચવે, એને જવાબ આપે, તેડેલું બાળક ક્યારે રડે એને ચૂપ કરે, પણ એનું ધ્યાન ક્યાં છે? વાત કરી રહી છે, બધાને સાચવી રહી છે, બધાનું સમાધાન કરી રહી છે, પણ એનું ચિત્ત તો માથે રહેલા ઘડા ઉપર છે. જો આમાંથી ચિત્ત હટ્યું તો બધા ઘડા નીચે પડશે. તો કહ્યું કે આ જગતની અંદર પણ રહો, વ્યવહાર કરો, બધા કર્તવ્ય નિભાવો, બધા વ્યવહાર નિભાવો, પણ તમારું ચિત્ત એક પ્રભુની અંદર રાખો, અને ચિત્ત પ્રભુમાં હશે તો આપોઆપ આ જગતના વ્યવહારો, આ જગતના સંબંધો તમને ક્યારે પણ પરેશાન નહીં કરી શકે. મારે કહું જેમ નટ દગદ્રોરમાં પનિહારીની બેડામાં હે, ચિત્ત પરસ્પર જારનું વળગ્યું રહે ત્યાં ને ત્યાં.
જેવી રીતે બે સ્નેહ કરવા વાળા હોય, એનો પ્રિય પરદેશ ગયો હોય, ત્યારે એ સ્ત્રી ઘરમાં કામ કરે છે, પ્રવૃત્તિ કરે છે, જે પણ કરે છે બધાને દેખાય કે બધું કામ કરી રહી છે, પણ એ જાણતી હોય કે એનું ચિત્ત તો એના પ્રિયનું સ્મરણ કરી રહ્યો છે. બધું કાર્ય કરે, બધી પ્રવૃત્તિ કરે, પણ એનું ચિત્ત તો પ્રિયતમનું સ્મરણ કરે છે. એ રીતે આપણે પણ ઘરમાં રહીએ, બધા વ્યવહાર નિભાવીએ, બધા કર્તવ્ય નિભાવીએ, પણ આપણું ચિત્ત આપણા પ્રભુમાં રાખીએ, તો એ જીવન જીવવાની કળા છે એમ કહ્યું. અને કહ્યું, ત્યાં જેમ ચિત્ત પ્રભુમાં નિત્ય દેવું, સંસારમાં સાક્ષીવત થઈને રહેવું. જો ચિત્ત હંમેશા પ્રભુમાં રાખવું અને સંસારમાં કેવી રીતે રહેવાનું, બોલે સાક્ષીવત થઈને. કેવી રીતે? આગળ તમારે ગીતામાં કદાચ આવ્યું હોય કે નહીં ખબર નહીં, સ્થિત પ્રજ્ઞ કા ભાષા આવી ગયું, હવે આવશે. સ્થિત પ્રજ્ઞનું વર્ણન આવશે કે જેની સ્થિત પ્રજ્ઞા છે, જેનું ચિત્ત સ્થિર છે. અને સાક્ષીવત થઈને રહેવું એટલે શું? જીવનમાં એક્શન કરવી પણ રિએક્શન નહીં આપવું. શું કીધું મેં? જરા ભાવથી બોલી જાઓ. જીવનમાં બધી ખટપટો થાય છે ક્યારે? જ્યારે આપણે રિએક્શન આપીએ છીએ ત્યારે. એટલે કહ્યું સાક્ષીવત થઈને રહેવું. સાક્ષીવત થઈને રહેવું એટલે શું? તમે કોઈ સિનેમા જોવા જાઓ કે કોઈ નાટક જોવા જાઓ, એમાં ઘણા બધા સીન એવા હોય કે જે તમને ગમતા ન હોય, તો તમે ઉભારીને એમ કહો છો કે આ બધું બંધ કરો? તમે ઉભારીને કોઈ પાત્રને એમ કહો છો કે આમ ન કરાય? કેમ નથી કહેતા? કારણ કે ત્યાં તમે સાક્ષીવત બનીને રહી રહ્યા છો. પણ એ જ વસ્તુ આપણે ઘરમાં કરી શકતા, એટલે દુખી બહુ સરસ ચાવી મળી ગઈ તમને. તો સાક્ષીવત થઈને રહેવું. અને સાક્ષીવત થઈને રહેવું એટલે શું? જલ્દી રિએક્શન નહીં આપવું. આપણે એટલા જલ્દી રિએક્શન આપવામાં લાગી જઈએ છે ને કે આપણા હાથે જ બધું ડિસ્ટર્બ કરી નાખીએ છીએ. માટે કહ્યું કે ત્યાં તેમ ચિત્ત પ્રભુમાં દેવું અને સંસારમાં સાક્ષીવત થઈને રહેવું. અને સાક્ષીવત થઈને રહેવું એટલે આ જે પ્લે ચાલી રહ્યો છે, આ જે રોલ ચાલી રહ્યો છે, હું એનો દ્રષ્ટા છું, હું કરતા નથી. કારણ કે આપણો સ્વભાવ અને આપણું મન એવું છે કે વગર આમંત્રણે કોઈના પણ મેટરમાં કૂદકો મારી દેવો. આપણા મનનો સ્વભાવ કેવો છે બોલો તો ખરા? કે વગર આમંત્રણે કોઈના પણ મેટરમાં કૂદકો મારી દેવો. જે વસ્તુ સાથે આપણને કોઈ લેવા દેવા ન હોય ને, એનું એ ટેન્શન લઈને આપણે ફરતા હોય. રોડ ઉપર ઊભા હોય ને કોઈ અલગ પ્રકારની ગાડી જતી હોય, અને આપણને લાગે અરે ગાડી લેવી હતી તો આ કલરની લેવાય. ભાઈ તમારી પાસે લોન લીધી છે, એને તમારી જાન નીકળવાની છે કંઈક, એમાં કોઈ લેવા દેવા છે? એનું ટેન્શન આપણને. મને ક્યાં છે, અમે અમુક પેલા મોટિવેશનલ વિડીયો કરીએ છીએ ને, તેમ જ મેં વિડીયો બનાવ્યો હતો કે જેવી રીતે અલગ અલગ ઉપવાસ આપણે રાખીએ છીએ ને, અલગ અલગ આપણે વ્રત કરતા હોય, ઉપવાસ કરતા હોઈએ, તો હું કાયમ કહું કે જીવનમાં યદિ આનંદમય જીવવું છે તો તમારા 7 દિવસની અંદર એક દિવસ તમારે શું ઉજવવાનું? નો કમ્પ્લેન ડે. કયો? નો કમ્પ્લેન ડે. અને કમ્પ્લેન પોતાનીથી પણ નહીં, જો ઘરના લોકોથી તો નહીં, બહારના લોકોથી પણ નહીં, પોતાથી પણ નહીં, અને ભગવાનથી પણ નહીં. આજે આપણે સવારથી ઉઠીએ અને રાતે સુવા જઈએ, કેટલી કમ્પ્લેનો, ચા કેમ લેટ આવી, આ કેમ થયું, છાપું કેમ નથી, આ કેમ નથી, કમ્પ્લેન ચાલુ થાય કે ન થાય. અને અહીંયા સુધી જ્યારે ગાડીમાં બેસીને નીકળી, જુઓ તો ખરા કેવી પાર્ક કરે છે, જુઓ તો ખરા કેમ ફાસ્ટ લઈ ગયો, જુઓ તો ખરા આ કેમ ચલાવીને લઈ ગયો, કમ્પ્લેન આવે છે કે નહીં? કમ્પ્લેન કમ્પ્લેન કમ્પ્લેન. ત્યાં ગાડી ઊભી હે, ત્યાં કોઈ ગાડી આડી મૂકી, જુઓ તો ખરા કેવી રીતે પાર્ક કરીને ગયો છે, પાછા આગ બહાર આવીએ, અરે આ બધા લેટ કેમ આવ્યા, આવા કપડાં પહેરીને કેમ આવ્યા, અરે આ વસ્તુ આમ કેમ મૂકી. સવારથી ઉઠીને રાત સુધી આપણા જીવનમાં કમ્પ્લેન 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 હોય છે કે નહીં? મને આપણું જીવન ના જીવન નહીં પણ ખાલી કમ્પ્લેન બોક્સ બનીને આપણે રહી ગયા છે. દુનિયાભરની બધી કમ્પ્લેનો અંદર છે. તો શું એક દિવસ આપણે ઉજવી ના શકીએ નો કમ્પ્લેન ડે? કરી શકાય કે ના કરી શકાય? હા કે ના તો પાડો. અને ખબર છે થોડા ડરતા હશે એમાં પૂછતા, એ તો આપણું ઓક્સિજન કહેવાય, કોઈ વેન્ટિલેટર લઈ લે તો કેમ રહેવાય, સર્વાઈવ થઈએ છીએ એને આધારે, કમ્પ્લેનને આધારે. તો સવારે ઉઠીએ ત્યારે રાત સુધી આપણને ફરિયાદ ફરિયાદ. ખાલી તમે છે ને જો આજે ઓબ્ઝર્વ કરજો,
જાય જ્યારે પણ મનમાંથી કમ્પ્લેન આવે ને ખાલી વોચ કરજો કે સવારથી ઉઠીને રાત સુધી આપણે કેટલી કમ્પ્લેન કરીએ છીએ. અને જ્યારે નો કમ્પ્લેન ડે ઉજવવાની શરૂઆત કરશો ને તમને લાગશે કે જુઓ આ જંગલમાં જઈને હિમાલયમાં જઈને તમે મોટી મોટી સાધનાઓ કરો ને એને કરતાં ઘરમાં રહી આ સંસારમાં રહી એક દિવસ નો કમ્પ્લેન ડે બનાવો પછી જુઓ તમારું જીવન કેવું થઈ જાય છે. આ એક પ્રેક્ટિકલ સાધના તમને આપું છું. નો કમ્પ્લેન, ફરિયાદ નહીં. અને જ્યાં ફરિયાદ જેવા લાગશે ને ત્યાં આપણું મન શાંત થવા લાગશે. ધીમે ધીમે તમે અંતર્મુખ થવા લાગશો. અંતર્મુખ ક્યારે થાવ? જ્યારે બહારથી અપેક્ષાઓ અને બહારથી ફરિયાદ જતી રહે તમે અંતર્મુખ થવા લાગો. અને જ્યારે આપણો સ્વભાવ કેવો, બહાર કોઈ કમ્પ્લેન ન કરીએ ને તો કમ્પ્લેન આપણે પોતાને કરવાની ચાલુ કરીએ પોતાથી, તો પોતાથી પણ કમ્પ્લેન, શું કરું મારો તો ટાઈમ જ ખરાબ ચાલે છે, શું કરું મારાથી આ થતું જ નથી, શું કરું જે નક્કી કરું મારાથી થાય જ નહીં. ગામથી કમ્પ્લેન ન કરીએ ને તો તમે પોતાનાથી કમ્પ્લેન કરવાની ચાલુ કરશો, તો પોતાનાથી પણ કમ્પ્લેન, કમનો કમ્પ્લેન ને માને કરવાની. અને છેલ્લે કોઈ ના મળે તો આપણા પ્રભુ ભગવાને આવું કેમ કર્યું. તો જ્યારે નો કમ્પ્લેન ડે મનાવીએ તેમાં કોઈ નાથી કમ્પ્લેન નહીં, અને એ રીતે ઉજવીશું ને તો જુઓ થોડા દિવસમાં તમારો આધ્યાત્મિક વિકાસ કેવી રીતે થવા લાગે તમે પોતે અનુભવ કરશો ને પોતે પામશો. માટે કહું કે જ્યાં તેમ ચિત્ત ત્યાં દેવો, સંસારમાં સાક્ષીવત થઈ રહ્યું. જગત જાણે છે કે એ છે જંજાળી, રાખે હૃદય ત્રિકમ શું તાળી. ભલે દુનિયાને આપણે અંદરથી બદલાવા લાગ્યા છીએ યા અંદરથી પહેલાં જેવી આપણી વિચારધારા રહી નથી, પણ એ દુનિયાની ઉપર થોપવાની જરૂર નથી. આપણે ઘણીવાર શું કરીએ છીએ કે જ્યારે અંદરથી આપણે બદલાવા લાગીએ, આપણા સ્વભાવ શોખ બદલાવા લાગે, ત્યારે લોકોને ના હવે અમને આ બધામાં ઇન્ટરેસ્ટ નથી આવતો. બોલે લોકોને કહેવાની જરૂર શું છે? અહીંયા જો એ જ વસ્તુ સમજાવે છે કે જગત જાણે એ છે જંજાળી, જગતને ભલે લાગે. જો હરિરાય મહાપ્રભુજી બહુ સુંદર વાત કરે છે કે લૌકિકમાં, અલૌકિકમાં ક્યારેય પણ કપટ નહીં કરવું, પણ લૌકિકમાં, અલૌકિકમાં કપટ કરીને રહેવું કઈ દે? જો આપણે જ્યારે અલૌકિકમાં આવી જઈએ ને અને બધી વસ્તુમાં રસ ઓછો થવા લાગે, એટલે આપણે બધાને કહીએ કે ના હવે અમે ત્યાં નથી આવવું, અમારે તેમ નથી જવું, હવે અમારે આ એટેન્ડ નથી કરવું, પેલું એટેન્ડ નથી કરવું, એટલે ઘરના લોકોને શું મેસેજ મળે છે કે પહેલાં પ્રભુની સેવા નતા કરતા ત્યારે બહુ સારા હતા, હવે જ્યારથી સેવા કરતા થયા ત્યારથી અમારા રહ્યા બહુ સારા. તો આપણે આ સાચો મેસેજ એમને આપી રહ્યા છીએ કે ખોટો આપી રહ્યા છે? તો હિરાયજી શું કરે છે કે લૌકિકની અંદર પહેલાં જેવું ચિત્ત ભલે રહ્યું ન હોય પણ હજી એવું ચિત્ત પહેલાંની જેમ જ છે એવો બતાવવાનો પ્રયત્ન કરવાનો. જગત જાણે એ છે જંજાળી પણ રાખે ત્રિકમ શું તાળી. આપણે અંદરથી કોના છીએ એ આપણે જાણીએ, અને એનાથી મતલબ આપણને હોવો જોઈએ. આપણે લોકોની આગળ શો ઓફ કરવાની કોઈ જરૂર નથી કે હવે આમ બદલાઈ ગયા છીએ ને પહેલાંની જેમ નથી રહ્યા. ભલે દુનિયાને જે સમજવું હોય સમજે, આપણે જેમ વ્યવહાર એવો રાખવો પણ અંદરથી પ્રભુથી જોડાયેલા રહેવું, એ વાત અહીંયા આપણને દયારામભાઈ બતાવી રહ્યા છે. અને કહે છે જગત જાણે એ છે જંજાળી, રાખે તી કમ સોતાળી. મને ખ્યાલ છે એક બહુ જૂના સારા વૈષ્ણવ, અને બધા જ્યારે ખૂબ સત્સંગ કરે, ભગવદ્ નામ લે, અને બધા લોકો બહુ કહેતા આ બહુ ભગવદી છે ને બહુ સેવા કરે છે ને બહુ આ કરે છે, હવે એને ખટકો લાગતો કે આ મારી પ્રશંસા નથી કરતા, મારો બગાડ કરે છે. કારણ કે આ મન છે ને, આ મન બહુ લચીલું છે, અને જ્યાં લોકોની પ્રશંસાઓ ગમવા લાગી તો બગાડ થશે. અને જ્યાં લાગ્યું કે આ તો સાવ કંઈ કરતા નથી ને બહુ ભગવદી છે ને આમ છે ને આમ છે, અને જે લોકો વારે વારે એમની બહુ પ્રશંસા કરતા, એકવાર ગામમાંથી ફરતા ફરતા આવતા હતા તો જાણી જોઈને વૈષ્ણવ જઈ કોઈ ખાવા પીવાની લારીમાં ઊભા થઈ ગયા. ભલે કે ખાતા લારીમાં હોય ઊભા રહ્યા, અને પેલા લોકો જોયું અરે અમે તો આવો ભગવદી સમજતા હતા ને આ તો પેલા લારીમાં ઊભા છે, આ તો સાવ ખોટા છે ને નકામા છે. પેલો કે હા હવે બરાબર છે. જગત જાણે એ છે જંજાળી, ભલે દુનિયા જાણે કે હું સાધારણ છું, અને સાધારણ છું તો હું જેમ છું એમ રહેવા દેશે, અને જ્યાં ખોટી વાહવા અને પ્રશંસા ચાલુ કરશે, અને જો મારા મનને ગમવા લાગી તો એક ક્ષણની અંદર પણ વિચલિત થતા વાર નહીં લાગે. રાખે તી કમ સુધાળી, જેનું મન પ્રભુ સાથે જોડાયેલું રાખે, એ વાત અહીંયા દયારામભાઈએ કરી. અને જેમ આપણો રોજનો ક્રમ છે, એક દયારામભાઈનું સુંદર રાસ કે કંઈક આપણે લઈશું.
જો દયારામ ભાઈના જે અને આજે આનંદનો વિષય એ પણ છે કે અમારા નાના બેટીજી ચિરંજીવ શ્રુતિ રાજા છે એમનો આજે જન્મદિવસ છે, તો એનો જન્મદિવસ પણ છે, તો આ એક રાસ કરીને પછી એ જ, કારણ કે જો આપ સૌ સત્સંગમાં છો અને ભગવદ્ નામ લઈ રહ્યા છો તો એ જ હું બધાને કહીશ કે આપ પણ પોતાના અંતઃકરણના આશીર્વાદ એમને આપજો, કારણ કે આપ સૌની અંદર ઠાકોરજી વિરાજે છે અને જીવનમાં સૌથી મોટી એસેટ, સૌથી મોટી પૂંજી એ આશીર્વાદ છે. અને મેં એમને એ જ કહ્યું કે જો આ એવી જગ્યા જન્મદિવસ બનાવો છો કે જ્યાં વૈષ્ણવ પોતાના અંતઃકરણના આશીષ આપશે ને, અને જીવનમાં બધાના મળેલા આશીર્વાદ એનાથી મોટી કોઈ પૂંજી નથી. તો પેલા એક દયારામ મહિનુસનો રાસ, આઠ કુવા ને નવ વાવડી, આ જો બહુ પ્રાચીન રાસ છે. આપણે આ દયારામ ભાઈનું સાહિત્ય એટલા માટે લઈએ છે કે એના કાવ્યનું તો પઠન કરીએ, પણ એમના જે પ્રાચીન રાસો અને આઠ કુવા અને નવ વાવડી જોવા જાઓ તો આની અંદર આખું વેદાંત છે. કૂવો કોને કહેવાય કે જેમાં દૂરથી કંઈક પાત્ર નાખીને જલ કઢાય, અને વાવ એ છે કે જ્યાં પોતે જવું પડે. તો આની અંદર પણ આખા રાસનું વર્ણન છે, આ નવ આઠ કુવા અને નવ વાવડીની અંદર. તો એનું દર્શન આપણે કરીશું, એનું વાણીશું, અને પછી આપણા અમુક નિકટના વૈષ્ણવ છે એ રાજાને માલ્ય અર્પણ ઇત્યાદિ કરી અને બધાના વૈષ્ણવ વતી એમને રહેશે. તો હવે